રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ ઉર્મિલા માતાજી, ખૂબ સુંદર કીર્તન માટે, અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી, દંડવત પ્રભુજી, પ્રણામ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પરેશ પ્રભુજી. શશી હરે કૃષ્ણ માતાજી, પ્રભુજી, દંડવત પ્રણામ. જગન માતા, જયશ્રી માતાજી, પંકજ ગોસાઈ હરે કૃષ્ણ પ્રભુજી, પ્રભુજી. હરિ બોલ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હેતલ પ્રભુજી, ગોસ્વામી માતાજી, શોભના દંડવત માતાજી, દંડવત પ્રણામ. હરે પ્રણામ, કૃષ્ણ વેલકમ. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સુરક્ષા હરે કૃષ્ણ માતાજી, પ્રભુજી. આરતી માતાજી, પાયલ શાહ માતાજી, નિકિતા માતાજી, ભાનુબા વાઘેલા માતાજી, અવની ચૌહાણ માતાજી, ભેડા શર્મિષ્ઠા માતાજી, ભૂમિકા માતાજી, ધન દર્શના ભટ્ટ માતાજી, હર્ષિતા માતાજી, દીપલ પુરોહિત માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, હરિબોલ. હાર્દિક માતાજી, સોરી, હાર્દિક પ્રભુ, હિરલ માતાજી, હિરલ પાઠક માતાજી, હિરણમય કેશવી માતાજી. લિસ્ટ બહુ લાંબુ છે, હરે પણ કૃષ્ણ બધા પ્રભુજી, જ દંડવત વહાલા પ્રણામ. વૈષ્ણવ, હરિબોલ. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું હરે સ્વાગત કૃષ્ણ છે આપ પ્રભુજી. સૌ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે શરૂઆત કૃષ્ણ કરશું પ્રભુજી, આપણે. દંડવત પ્રણામ. હરે વેલકમ કૃષ્ણ નંદીશ પ્રભુ, પ્રભુજી. હરે કૃષ્ણ. કિરણ સાધુ પ્રભુ એન્ડ રબારી દંડવત પ્રભુજી, પ્રણામ. હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હિના દંડવત માતાજી, હરે પ્રણામ. કૃષ્ણ. ધન્યવાદ, પ્રણામ, વેલકમ. હરે કૃષ્ણ શરૂઆત પ્રભુજી, કરશું દંડવત પ્રણામ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક, પ્રેમપૂર્વકની પ્રાર્થના. મંગલાચરણથી આપણે આજના સેશન તરફ આગળ વધીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણા ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે
શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યા દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ હરે પ્રણામ. બધા જ વહાલા વૈષ્ણવો જે હમણાં જોડાયા છે બધાનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા બેઝિક કોર્સ 18 દિવસ 18 અધ્યાય, જેમાં આપણે 2 અધ્યાયની ચર્ચા પૂર્ણ કરીને આજે આપણે 3જા અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જે લોકો આગળના 2 અધ્યાયમાં હાજર નથી તો એ લોકો વોટ્સએપ ગ્રુપમાં જો જોડાઈ ગયા હોય તો ત્યાં તમને યુટ્યુબની લિંક મળી જશે. તો આગળના 2 અધ્યાય જરૂરથી તમે સાંભળજો, કારણ કે વચ્ચે ગમે ત્યારેથી જોઈન થવામાં ઘણીવાર સમજવામાં મુશ્કેલી પડતી હોય છે. તો જરૂરથી તમે લોકો સ્ટેપ બાય સ્ટેપ 1લો અધ્યાય, 2જો અધ્યાય, 3જો અધ્યાય આ રીતના આગળ વધજો. અને શક્ય હોય ત્યાં સુધી એક પણ અધ્યાય મિસ ના કરતા 18 અધ્યાય કમ્પ્લીટ પૂર્ણ કરશો તો લગભગ મોટા ભાગના પ્રશ્નોનું તમને સમાધાન મળશે ભગવદ્ ગીતામાંથી. હવે છેલ્લા 2 દિવસથી આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એમાં પહેલા દિવસે આપણે ચર્ચા કરી અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ અથવા તો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. તો પહેલા અધ્યાયને એક વાક્યમાં કેવું હોય તમને પૂછે તો શું કહી શકાય ભાઈ? પહેલો અધ્યાય એટલે શું આવે પહેલો અધ્યાયમાં? હું ફરીથી 5 મિનિટનું રિવિઝન લઈ અને આગળ વધીશું જેથી તમને આગળનું યાદ આવી જાય. હર્ષિલ માલી પ્રભુજી કે માતાજી? હરે કૃષ્ણ પ્રભુજી. યસ યસ માતાજી. હરે કૃષ્ણ. ઓકે, હા યસ, બોલો બોલો રોશની માતાજી. અચ્છા, કાલ તમે જ બોલ્યા હતા, આજ નવાને ચાન્સ આપી. હા, વાંધો નહીં. મુક્તિ માતાજી બોલો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. 3 જણની મનસ્થિતિ બતાવે છે. કોણ? અર્જુન, દુર્યોધન અને ધૃતરાષ્ટ્ર. હરે બોલો. હરે કૃષ્ણ. 3 વ્યક્તિની મનસ્થિતિ. આના સિવાય શું છે બોલો? એના નહીં સિવાય નહીં નહીં, તમે નહીં. નેક્સ્ટ નંદીશ પ્રભુ, તમે હાજર હતા પેલા ચેપ્ટરમાં કે નહીં? હા, હતો હા, બોલો બોલો, પ્રભુજી, yes. શું ચર્ચા કરી હતી? બોલો બોલો. શંખનાદ અને સૈન્ય નિરીક્ષણ જેવું મને યાદ આવી રહ્યું છે. ઓકે, ખૂબ સરસ. શંખનાદ થયો હતો, સૈન્ય નિરીક્ષણ. ઓકે, અમરીશ પ્રભુ હરે કૃષ્ણ, તમે હાજર હતા કે નહીં પેલા ચેપ્ટરમાં? હરે કૃષ્ણ પ્રભુજી. નહીં, તમે બાપુ ને બીજા એક અમરીશ પ્રભુ પણ એક જોઈન થયા છે. ઓકે. હા, હરી બોલ. ઉર્વશી રાવલ માતાજી, તમે હતા કે નહીં પેલા ચેપ્ટરમાં? નહોતા. સારું, તમે લોકો જે હાજર નથી એ લોકો જરૂરથી યુટ્યુબમાં વિડીયો જોઈ લેજો. પેલો અધ્યાય તમને કોઈ પૂછે કે ભાઈ પેલા અધ્યાયમાં શું, બહુ સિમ્પલ. યસ, વિજયા ગોહિલ માતાજી, તમે કહો. હરે કૃષ્ણ પ્રભુજી. અચ્છા, તો વિજયા માતાજી છે, બોલો બોલો. હા, અર્જુનની મૂંઝવણ. અર્જુનની મૂંઝવણ. પ્રશ્ન, 4 પ્રશ્ન જે ફર્સ્ટ અધ્યાયમાં આવે છે. હા, બહુ મહત્વનું છે. કયા 4 પ્રશ્ન? એક તો ખોટું મતલબ દુઃખનું કારણ. હા, આ પ્રોબ્લેમ થાય. ઘણા બધા સમયથી આપણે ક્લાસ એટેન્ડ ના કરીએ ને એટલે આ થોડો પ્રશ્ન થાય. હા, કન્ટિન્યુઅસ જો એટેન્ડ કરતા હોય તો અડધી રાત્રે ઉઠાડે તોય પૂછે તો ખબર પડે કે પેલું કારણ કરુણા. કારણ કે ભગવદ્ ગીતાની શરૂઆત ત્યાંથી થાય છે. કરુણાનો આન્સર એ જ ભગવદ્ ગીતાની શરૂઆત છે કે ભાઈ હું શરીર નથી, હું આત્મા છું. બરાબર. હા, તો પેલું કરુણા. બીજું હવે બોલો. સોરી પ્રભુજી, અત્યારે યાદ નથી આવતું. વિજયા ઝાલામાંથી વિજયા ગોહિલ માતાજી બની ગયા છે. યસ, બોલો. હવે કોઈ છે ભાઈ આન્સર આપવા વાળું? પ્રભુજી, કોઈ આનંદ નથી. કોઈ આનંદ નથી. પછી પાપનો ભય. કૌટુંબિક પરંપરા. 3 છે પ્રભુજી.
હરી બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. તો આવી રીતના આપણને આવડવું જોઈએ કે ભાઈ જો સિમ્પલ છે. પહેલો અધ્યાય એટલે શું? પહેલો અધ્યાય એટલે અર્જુન, દુર્યોધન, ધૃતરાષ્ટ્ર ત્રણ વ્યક્તિના મનમાં શું ચાલે છે, બરાબર. પછી સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનનો વિષાદ. હવે આખા અધ્યાયમાં અર્જુનનો વિષાદ નથી, એટલે આપણા આચાર્યએ અર્જુન વિષાદ યોગ ટાઇટલ નથી આપ્યું, કારણ કે એમાં આખો અધ્યાયમાં મેન જે સાર છે સૈન્ય નિરીક્ષણ છે. દુર્યોધન દ્વારા સૈન્ય નિરીક્ષણ થાય છે, અર્જુન દ્વારા સૈન્ય નિરીક્ષણ થાય, અને વિષાદ છેલ્લે થાય છે, બરાબર. તો અર્જુન વિષાદ ના જે એના 4 કારણો છે એ આપે છે. ત્યાં આ પેલો અધ્યાય પૂરો થઈ ગયો. બીજા અધ્યાયમાં આપણે આવીએ. બીજો અધ્યાય એટલે શું? સિમ્પલ ભાષામાં કોઈ પૂછે કે ભાઈ બીજો અધ્યાય એટલે શું? ભાઈ ભગવદ ગીતાના બીજા અધ્યાયમાં શું આવે? પૂર્વી નાયક માતાજી બોલો, બીજો અધ્યાય એટલે શું? હરે કૃષ્ણ પ્રભુજી, ગીતાનો સાર આવે એમાં. અને એ તો બરાબર છે, એમાં ટાઇટલ છે એનું. હા, અને અર્જુનની એમાં શરણાગતિ છે, અને એના પ્રશ્નોના 4 પ્રશ્નોના જવાબ છે એમાં. કે હું હા, કર્યું. 5 પ્રશ્ન અર્જુનના, 5 પ્રશ્નના જવાબ એટલે બીજો અધ્યાય. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. અર્જુનના 5 દલીલ, 5 એકચ્યુઅલી આ 5 અલગ અલગ ફિલોસોફી છે. આ 5 ફિલોસોફી અર્જુન ભગવાનની સામે મૂકે છે, કારણ કે અર્જુન વિદ્વાન છે, ગુરુકુળમાં એનું એજ્યુકેશન થયું છે. એ 5 અલગ અલગ ફિલોસોફીને ભગવાનની સામે મૂકે છે, અને ભગવાને 5 ફિલોસોફીનો જવાબ આપે છે બીજા અધ્યાયની અંદર. કરુણાનો જવાબ ભગવાન આપે છે કે અર્જુન, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અર્જુન કહે છે પણ ભગવાન આમાં કોઈ આનંદ નથી. ભગવાન કે આનંદ શેનો નથી? હતો આ પ્રાપ્ત સ્વર્ગ, હણાઈ જઈશ તો સ્વર્ગ મળશે, જીતવા ભોગશે સે મહિમ, જીતી જઈશ તો રાજા બની જઈશ. 2 હાથમાં તો લાડુ છે, બરાબર. અર્જુન કે પણ ભગવાન આમાં પાપ નહીં લાગે? ભગવાન કે અરે તું ક્ષત્રિય છો, આજે તું અધર્મીઓનો સાથ આપીશ ને અધર્મીઓનો નાશ નહીં કરે તો આગળ જતા દુર્યોધન જેવા કપટી માણસ છે, સિંહાસન ઉપર બેસશે, કેટલી બધી યુવતીઓનો રેપ થશે, બલાત્કાર થશે, અને આનું પાપ તને નહીં લાગે? કારણ કે તું સક્ષમ છે, બરાબર. તો એનું પાપ તને જરૂર લાગશે, કારણ કે ક્ષત્રિય ધર્મ ના નિભાવવાનું તને પાપ લાગશે. તો અર્જુન કે પણ પ્રભુ આ બધા મરી જશે તો પરંપરા કોણ શીખડાવશે ઘરે? તો ભગવાન કે તું એની ક્યાં ચિંતા કરે છો? એ તારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે યુધિષ્ઠિર મહારાજ છે, સિંહાસન ઉપર બેસવાના છે. રાજા યુધિષ્ઠિર બનશે તો તને કોઈ શંકા છે કે આગળ જતા આવનારી જનરેશન છે ગેરમાર્ગે દોરાશે? કારણ કે યુધિષ્ઠિર મહારાજ સ્વયં ધર્મરાજ છે, બરાબર. એટલે અર્જુનને આવી રીતના છેલ્લે અર્જુન બધી જ દલીલો મૂકી અને ભગવાનને કહે છે ભગવાન કાંઈ સમજાતું નથી. મેં મારા એજ્યુકેશનનો બધો સાર, બધા વૈદિક જેમાં નીતિશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, 3 મહત્વના શાસ્ત્રો તમારા ચરણોમાં મૂકી અને મેં ડિફેન્ડ કરવાની કોશિશ કરી કે મારે યુદ્ધ નથી કરવું, પણ છેલ્લે હું કોઈ નિષ્કર્ષ ઉપર આવ્યો નહીં, અનિર્ણયતા. ત્યારે અર્જુન બીજા અધ્યાયના 7મા શ્લોકની અંદર ભગવાનને શરણાગત થાય છે. કયો શ્લોક છે? બોલો. કાર્પણ્ય દોષ. એક સાથે બોલો. અર્પાણ્ય દોષો ખૂબ મહત્વનો શ્લોક છે. ભગવદ ગીતાની શરૂઆત છે એ શરણાગતિથી થઈ. પેલા અધ્યાયમાં આપણે આપણું પ્રેક્ટિકલ ટીચિંગ એ શીખ્યા કે આસક્તિ નહીં, સ્નેહ રાખવો જોઈએ. ગુરુની જ્યાં અવમાનના થાય ત્યાં પતન નિશ્ચિત છે. અધર્મનો સાથ આપો તો ગમે એટલા સદગુણો સારા હોય વિકર્ણની જેમ, તો પણ પતન નિશ્ચિત છે. આ બધી ટીચિંગ્સ આપણે પેલા અધ્યાયની અંદર લીધી. બીજા અધ્યાયની પહેલી ટીચિંગ્સ આપણે લીધી ગઈકાલે, કે શરણાગતિ નથી તો ભગવદ ગીતાનું કોઈ જ્ઞાન નથી. મેં તમને ગઈકાલે ઉદાહરણ આપ્યું હતું કે ભૌતિક જગતમાં જ્ઞાન પ્રાપ્ત કરવું હોય ને તો પણ તમારે શરણાગત થવું પડે. તમારે સ્કૂલ કોલેજમાં એડમિશન લો, તમારા ટીચરને તમારે શરણાગત થવું પડે. તમારા ટીચર તમને જે પ્રમાણે હોમવર્ક આપે, સમજાવે, એ પ્રમાણે તમે જ્યારે ભણશો, અને એ જ રીતના આપણે બધા આજે ભણીને તમે કોઈક એન્જિનિયર છો, ડોક્ટર છો, ટીચર છો, કંઈક ને કંઈક પોસ્ટ પોઝિશન ઉપર છો, એ દલીલથી નહીં, શરણાગતિથી હતા આપણે. સ્કૂલ કોલેજમાં આપણે ટીચર આપણને કીધું કે ભાઈ એ ફોર એપલ ને બી ફોર બોલ, અથવા તો ક ખ ગ ઘ. આપણે કોઈ દિવસ એવું ના પૂછ્યું કે હે ટીચર આ ખ પેલા આવે અને ક પછી આવે શું વાંધો? ખ ક ઘ ગ આવું નહીં ચાલે? આપણે કોઈ દી આ દલીલ કરી નથી. આપણા ટીચરે કીધું ભાઈ ક ખ ગ ઘ 1 2 3 4 આવે એટલે એમાં આવે, આપણે સ્વીકાર્યું.
સમજ્યા અને આજે એના પ્રતાપે આજે કંઈક ને કંઈક પોસ્ટ પોઝિશન ઉપર છીએ, કંઈક ને કંઈક આપણને આવડે છે. તો આ ભૌતિક જ્ઞાન પ્રાપ્ત કરવાની જે પદ્ધતિ છે સેમ પદ્ધતિ આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ છે. ડોક્ટર બનવું હોય તો મેડિકલ કોલેજમાં એડમિશન લેવું પડે, 12માં સારા પર્સન્ટેજ લેવા પડે. એન્જિનિયર બનવું હોય તો એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન લેવું પડે. બરાબર, ત્યાં પ્રોફેસરને શરણાગત થવું પડે, તમારા ગાઈડને શરણાગત થવું પડે, પછી જ્ઞાન આપે એ પ્રમાણે તમે ડિગ્રી પ્રાપ્ત કરો ને તમને જોબ મળે. સેમ વસ્તુ આધ્યાત્મિક જ્ઞાન લેવું હોય તો 4 ઓથેન્ટિક યુનિવર્સિટી છે, યુનિવર્સિટીમાં એડમિશન લેવું પડે, ગુરુના ચરણમાં બેસવું પડે, ગુરુના શરણે જવું પડે, ગુરુ જે પ્રમાણે સમજાવે એ પ્રમાણે જ્ઞાન પ્રાપ્ત કરવું પડે. ત્યારે આપણે આધ્યાત્મિક જગતમાં આગળ વધી શકીએ. સૌથી પહેલી ટીચિંગ્સ હતી ગઈકાલે શરણાગતિ. તમને કોઈ પૂછે કે આખી ભગવદ્ ગીતાનો સાર તમે એક શબ્દમાં કયો, એક શબ્દમાં ભગવત શરણાગતિ. શરણાગતિ નથી તો ભગવદ્ ગીતા નથી. બરાબર, બહુ સિમ્પલ વસ્તુ છે. શરણાગતિ છે ત્યારે જ ભગવદ્ ગીતા તમારા જીવનમાં આવશે, ત્યારે જ તમે એને સમજી શકશો. હવે આપણે આજના અધ્યાય તરફ આગળ વધશું. 8:14 થઈ ગઈ છે. 9:14 ની આસપાસ આ ક્લાસ કન્ક્લુડ થાય, 1 કલાકમાં એવું જરૂરથી પ્રયત્ન કરીશ. આ થઈ ગયું તમારું 2 દિવસનું રિવિઝન. હવે આજે જે અધ્યાયની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, અધ્યાયનું નામ છે કર્મયોગ. આમ તો બધાનો મનગમતો વિષય છે કર્મયોગ. અને લગભગ જેટલા પણ લોકો ભગવદ્ ગીતા વાંચે છે, જેટલા પણ લોકો ભગવદ્ ગીતા ભણાવે છે કે સમજાવે છે, 80% લોકો એવું માને છે કે ભગવદ્ ગીતાની અંદર કર્મયોગ આપ્યો છે. બસ આપણે નીતિમત્તા પૂર્વક કર્મ કરીએ, કોઈનું ખોટું ના કરીએ, કોઈનું દિલ ના દુભાવીએ, એટલે બસ ભગવદ્ ગીતાની અંદર આ જ આપ્યું છે. તો ખરેખર ભગવદ્ ગીતામાં આ પ્રકારના કર્મયોગની કોઈ ચર્ચા છે કે નથી? ભગવદ્ ગીતામાંથી આપણે આ સમજવાનું છે, શીખવાનું છે. કર્મ અને કર્મયોગ આ બે વચ્ચેનો શું તફાવત છે એ આપણે જાણવાનું છે. બરાબર, કારણ કે સારું કર્મ, અજાણતા ખરાબ કર્મ, અજાણતા પાપ કર્મ, પુણ્ય કર્મ આપણો વિષય છે. આપણે કરતા હોઈએ ને, આપણે બધા પુણ્ય કર્મ તો તમે બધા કંઈક ને કંઈક કોઈક ને બરાબર જગ્યાએ દાન કરવું, આ તે આપણે કરતા હોઈએ. ગુજરાતી દાન કરવામાં હંમેશા મોખરે હોય છે, તમને બધાને ખ્યાલ છે. પણ આપણે જાણવું પડે ખરેખર આ કઈ પ્રકારનું કર્મ છે. આ એક કર્મ છે જે ભગવદ્ ગીતામાં કહ્યું છે ભગવાને, આ એક કર્મ છે જેના દ્વારા ભગવત પ્રાપ્તિ થશે. બરાબર, ચાલો સમજવાની કોશિશ કરીએ. તો કર્મયોગ આ અધ્યાય ના 43 શ્લોક ને અલગ અલગ વિભાગમાં વિભાજિત કર્યા છે. બહુ સમજવાની જરૂર છે કે આનું વિભાજન કેવી રીતના થાય છે એક અધ્યાયનું. જેવી રીતના આપણે ગઈકાલે જોયું ને કે 5 શ્લોક અને 5 જે દલીલ ને 5 દલીલનો જવાબ, એટલે 5 અલગ અલગ પ્રકારની ફિલોસોફી ભગવાને અર્જુનની સામે મૂકી. બરાબર, જેમાં કરુણાનો જવાબમાં ભગવાને કીધું શરીર નથી, આપણે આત્મા છીએ ભાઈ. સાંખ્ય યોગની થિયરી કહેવાય એને. બરાબર, જ્ઞાન યોગની થિયરી ભગવાને અર્જુનની સામે મૂકી. અર્જુન કે ભગવાન કોઈ આનંદ નથી, તો ભગવાને એની સામે સકામ કર્મ યોગ ની થિયરી સમજાવી. કોઈ આનંદ નથી ભાઈ, તું હું આ કરું તો મને આ મળે, એને સકામ કર્મયોગ અથવા કર્મકાંડ કહેવાય. કર્મકાંડ કે રિટર્નમાં કઈક અપેક્ષા હોય કે હું યુદ્ધ કરું તો મારો ફાયદો શું? અર્જુન કે મને આમાં આનંદ શું? તો ભગવાન કે તને સ્વર્ગ મળશે. એટલે હું કરું તો આ મળે, સકામ કર્મ. સકામ જેમાં કામના સાથે કોઈ કર્મ કરવામાં આવે એને કહેવાય સકામ કર્મ, કઈક ઈચ્છા સાથે કરવામાં આવે. હવે આ નીચા લેવલની કોન્શિયસનેસ છે. ભગવદ્ ગીતામાં ભગવાનને આ કોન્શિયસનેસ ઉપર જવાની આપણને કહ્યું નથી. એટલે તરત અર્જુન ત્રીજો જે પ્રશ્ન પૂછે છે કે ભગવાન પાપનો ભય નહીં લાગે, તો ભગવાન અર્જુનને નિષ્કામ કર્મ તરફ લઈ જાય છે. કર્મનીય વાધિકા રસ્તે માં ફલેશુ કદાચન વાળા શ્લોક તરફથી કે ભાઈ નિષ્કામ ભાવે કોઈ કર્મ કરવામાં આવે તો એમાં પાપ લાગતું નથી. અર્જુનને હજી મનમાં થોડીક શંકા થાય તો ભગવાન એને ભક્તિ યોગ તરફ લઈ જાય છે. પણ એનાથી એક પગથિયું જો કોઈ ઉપર આવે, અને નેહાભિક્રમના સ્વસ્તિ વાળો જે શ્લોક આપણે ગઈકાલે જોયો હતો કે કોઈ ભગવાનની પ્રસન્નતા માટે શું અલ્પમપ્યસ્ય ધર્મસ્ય, થોડુંક પણ જો કોઈ ભગવાનની પ્રસન્નતા માટે કોઈ કાર્ય કરે તો એનો પાપ લાગતું નથી. એનું બેસ્ટ એક્ઝામ્પલ છે હનુમાનજી મહારાજ. આપણે ગઈકાલે ચર્ચા કરી છે. હનુમાનજી મહારાજે રામચંદ્રજીની પ્રસન્નતા માટે અગણિત અઢળક અસુરોનો વધ કર્યો છે. લંકાને બાળીને ભસ્મ કરી છે. તેમાં નાના નાના રાક્ષસો હોય, બરાબર, કેટલાય બધાનો વધ થયો, કેટલાય બધા બાળકોનો વધ થયો હશે, જીવજંતુઓનો કદાચ વધ થયો હશે. પણ શાસ્ત્રમાં ક્યાંય ઉલ્લેખ નથી હનુમાનજી મહારાજને કોઈ પાપ લાગ્યું હોય કે એને કોઈ નરકની યાતનાઓ ભોગવવી પડી હોય. બરાબર, ભગવાન અર્જુનના પાપનો જવાબ નિષ્કામ કર્મ યોગ ઉપર લઈ જઈને ભક્તિ યોગ ઉપર લઈ જઈને સમજાવે છે. ભગવાન અર્જુનનો જે ચોથું કારણ હતું પરંપરાનો નાશ, ત્યારે ભગવાન એને વર્ણાશ્રમ ધર્મ સમજાવી અને એને સમજાવે છે. જ્યારે યુધિષ્ઠિર મહારાજ
જયારે સિંહાસન ઉપર બેસે ત્યારે કઈ ચિંતા કરવાની જરૂર નથી. ને છેલ્લે અનિર્ણયતાનો જવાબમાં ભગવાન એને વ્યવસાયિત્મિકા બુદ્ધિ ડેવલપ કરવાની વાત કરે છે. જો તમારા જીવનમાં અનિર્ણયતા હોય, આપણા જીવનમાં પણ છે, તમારા ને મારા જીવનમાં, શું કરવું? ભક્તિ કરવી કે ના કરવી? બરાબર, ભોગ ભોગવવા કે નહીં, માળા કરવી કે નહીં, મંદિરે જવું કે નહીં, બરાબર, અથવા ભૌતિક જગતમાં આ બિઝનેસ કરવો, આ બિઝનેસ કરવો, આ બિઝનેસ કરવો, શું કરવું મારા જીવનમાં, કઈ રીતના આગળ વધવું? આ અનિર્ણયતા આપણને હંમેશા રહે છે. પણ જો ખરેખર જીવનમાં શાસ્ત્ર હોય, ભગવદ્ ગીતા હોય, તો ભગવાન કે છે વ્યવસ્થા બુદ્ધિ એકે હ કુરુ નંદન. એની હંમેશા એકે હ, એને કન્ફર્મ લક્ષ્ય, એનો ગોલ કન્ફર્મ હોય છે. ભગવાનના ભક્તો જે ભગવદ્ ગીતા વાંચે છે, બરાબર, એનો ગોલ હંમેશા કન્ફર્મ છે, કારણ કે એમાં ભગવાન એને હૃદયમાં પ્રગટ થઈને જ્ઞાન આપે છે. તો આવી રીતના અલગ અલગ ફિલોસોફી એડ્રેસ કરે છે, બરાબર. હવે આ બધું જ જ્ઞાન એક સાથે પીરસવામાં આવે છે બીજા અધ્યાયની અંદર, એટલે તેને ગીતાનો સાર કીધો છે કે જેમાં સકામ કર્મયોગ છે, એમાં નિષ્કામ કર્મયોગ છે, એની અંદર ભક્તિ યોગ છે, એમાં સાંખ્ય યોગ એટલે કે જ્ઞાન યોગ પણ છે, બરાબર. તો બધા મહત્વની ફિલોસોફી જે ભગવદ્ ગીતામાં આવે બધું બીજા ચેપ્ટરની અંદર છે. આ બધું એક સાથે ભગવાને અર્જુનને પીરસી દીધું તો અર્જુન થોડા મૂંઝાઈ ગયા. ભગવાન, મારો મૂળ પ્રશ્ન તો એ હતો કે મારે યુદ્ધ કરવાનું કે નહીં કરવાનું. મૂળ તો આ પ્રશ્ન એ છે કે ભાઈ મારે યુદ્ધ કરવું નથી, હું તો જંગલમાં જતો રહીશ, સાધુ બની જઈશ ને ભીખ માંગીને ખાઈશ, મારે યુદ્ધ નથી કરવું. આ મૂળ પ્રશ્નનો જવાબ તમે આપો એમ કરીને અર્જુન છે એ અહીંયા શરૂઆત કરવાના છે. તો શરૂઆતના શ્લોક અર્જુનનું કન્ફ્યુઝન ભગવાન ફરીથી નિષ્કામ કર્મયોગ તરફ આગળ લઈ જશે અને કર્મકાંડથી કર્મયોગ તરફ લઈ જશે. અને સાચો કર્મયોગ કોને કહેવાય 17 થી લઈને 35 શ્લોક સુધી ભગવાન અર્જુનને સમજાવશે, બરાબર. અને છેલ્લે અર્જુન પ્રશ્ન પૂછશે કે ભગવાન, આ બધું શીખ્યા પછી લોકો પાપ કર્મ તરફ તો ઘણી વખત વળી જાય છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય, ઘણી વખત સાધુ હોય, સંતો હોય, મહાન લોકો પણ જાણતા અજાણતા ક્યારેક છાપે ચડી જતા હોય છે અને પાપ કર્મ થાય છે. તો આની પાછળનું રહસ્ય શું છે? કોણ કરાવે છે? આટલું બધું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ સૌથી મોટો શત્રુ કોણ, સૌથી મોટો દુશ્મન કોણ, અને એને જીતવાનું કેમ? આ પ્રશ્ન પૂછી અને ભગવાન એનો જવાબ આપીને 3જો અધ્યાય ત્યાં પૂર્ણ થાય છે. તો આમાં તમે જોયું હશે કે 17 થી લઈને 35 શ્લોક જે નિષ્કામ કર્મયોગ સમજાવવા માટે આ એક ફોટો મૂક્યો છે. તમે આ ફેમિલીને ઓળખો છો? એનીબડી? આ તમે અમારું કર્સર કદાચ તમને ખ્યાલ આવતો હોય તો. હરે કૃષ્ણ પ્રભુજી, ફોર્ડ કંપનીના માલિકનો પુત્ર અમરીશ પ્રભુ. ફોર્ડ કંપનીનો માલિક. તમે લોકોએ ફોર્ડ નું નામ સાંભળ્યું છે ને? ફોર્ડ ની ગાડી તો હમણાં સુધી ભારતમાં મેન્યુફેક્ચરિંગ ને બધું હતું, હમણાં બંધ થયું ઇન્ડિયાની અંદર. બાકી તમે અલગ અલગ કેટલી બધી એની ગાડી છે ઇન્ડિયાની અંદર, બરાબર. એ ફોર્ડ કંપનીના માલિક એટલે હેનરી ફોર્ડ, અને હેનરી ફોર્ડના પૌત્ર એટલે કે આલ્ફ્રેડ ફોર્ડ, આજે છે એનું નામ આલ્ફ્રેડ ફોર્ડ છે. અને એ એક વખત અમેરિકામાં અમારા ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય ભક્તિદાન સ્વામી શીલ પ્રભુપાદ જયારે અમેરિકામાં હતા એક વખત એમને મળવા ગયા. એક જ મીટિંગ થઈ અને પ્રભુપાદ એમને પ્રશ્ન પૂછ્યો, ગમે એટલી સંપત્તિ ભેગી કરશો, તમારા દાદા ક્યાં છે? વેર ઇઝ યોર ડેડ? એમના ગ્રાન્ડફાધર, વેર ઇઝ યોર ગ્રાન્ડફાધર? હેનરી ફોર્ડ ક્યાં છે? બરાબર. આ પ્રશ્નના જવાબમાં બહુ લાંબી ચર્ચાઓ થાય છે, ત્યારે પ્રભુપાદ એને સમજાવે છે ખરેખર જીવનમાં શું કરવું જોઈએ. સંપૂર્ણ શરણાગત થાય છે અને પ્રભુપાદ પાસેથી દીક્ષા લે છે. દીક્ષાનું નામ છે અમરીશ પ્રભુ, બરાબર. આ તમને મને શરમ થાય હાથમાં માળા રાખતા, ધોતી કુર્તો પહેરતા, બરાબર. પણ આ ફોર્ડ કંપનીના માલિક આખા વિશ્વમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે રાધા કૃષ્ણની ભક્તિનો, હાથમાં માળા લઈને, ધોતી કુર્તો પહેરીને, અલગ અલગ જગ્યાએ, બધી જ જગ્યાએ. આપણા ગુજરાતમાં પણ જયારે દ્વારકા મંદિરનું બરાબર જયારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે ગુજરાતમાં પણ આવ્યા હતા, બરાબર. તો એમને શરમ નથી થતી, તમને મને શરમ થાય છે. તો જયારે ભગવત શરણાગતિ થાય ત્યારે આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે. ગઈકાલે આપણે એક સરસ મજાનો શ્લોક જોયો હતો, ત્યારે મેં તમને કહ્યું હતું કે આ શ્લોકની ચર્ચા આપણે આવતીકાલે કરીશું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણી. મોટા ભાગના લોકો, ઘણા બધા રાજકારણી લોકો પણ સ્ટેજ ઉપરથી આ શ્લોક બોલતા હોય છે, અને ઘણા બધા લોકો આ શ્લોકનો દુરુપયોગ પણ કરતા હોય છે. જો ભગવદ ગીતામાં ભગવાને કીધું છે તારું નિયત કર્તવ્ય કર્મ તારે કરવું જોઈએ, ફળ ઉપર તારો અધિકાર નથી, મતલબ તારે પ્રમોશન ની ડિમાન્ડ કરવી જોઈએ નહીં, બરાબર. અરે ભાઈ, ફળ ઉપર અધિકાર નથી તો ભગવાનને ફળ સમર્પિત કરવાના છે, નહીં કે તમને સમર્પિત કરવાના છે,
બરાબર. શું કામ? ભગવાનને સમર્પિત કરવાના છે. કારણ કે બધું ભગવાન તરફથી આવે છે. 7મા અધ્યાયમાં 10મા અધ્યાયમાં આપણે ચર્ચા કરીશું. અને બીજું, આ શ્લોકમાં ભગવાન એમ કે છે કે ફળ ઉપર અધિકાર નથી, તો એક્ઝેક્ટલી ભગવાન શું સમજાવવા માંગે છે? ભગવાન ના પાડે છે કર્મ ના કરવું જોઈએ? ભગવાન એવું કહેવા માંગે છે કે જો તમે ફળની ચિંતા કરશો તમે સારી રીતના કામ કરી શકવાના નથી. તમને સાદું ઉદાહરણ આપું કે એક બાળક જે છે 12માની એક્ઝામ આપી રહ્યું છે, બરાબર, એક્ઝામ નજીક આવી રહી છે, બરાબર, તો એનું ધ્યાન, એના માતા પિતાએ ભગવદ્ ગીતા વાંચેલી છે, તો એના માતા પિતા બાળકને કહે છે કે બેટા ચિંતા નહીં કરતો, વાંચવામાં ધ્યાન દે, ટીવી મોબાઈલ આ બધી વસ્તુઓથી દૂર રહે અને તારું સંપૂર્ણ ધ્યાન સંપૂર્ણ સમય વાંચવામાં આપ, રિઝલ્ટ જે આવે તું ચિંતા નહીં કરતો. બરાબર. એક માતા પિતા એવા છે જેને ભગવદ્ ગીતા વાંચેલી નથી, એ એના બાળકને એમ કહે છે કે નહીં વાંચવામાં ધ્યાન દે તો બરાબર, રિઝલ્ટ તો સારું આવવું જ જોઈએ, જો 90% ઉપર ના આવ્યા તો તારી ખેર નથી. મોટા ભાગે આવું જોવા મળે છે ને સમાજની અંદર. બરાબર, બાજુવાળાનો છોકરો ડોક્ટર બને, આપણો છોકરો ડોક્ટર બનવો જ જોઈએ, જો આટલા ટકા ના આવ્યા તો તારી ખેર નથી. હવે તમે મને કહો કે એક બાળકનું ધ્યાન રિઝલ્ટ ઉપર સતત ચિંતા કરી રહ્યું છે, એક બાળક કે 90% ના આવ્યા તો ના આવ્યા તો ના આવ્યા તો, અને વાંચી રહ્યું છે, અને એક બાળક જે છે એના માતા પિતાએ ભગવદ્ ગીતા વાંચી છે, બરાબર, તો એ બાળકને રિઝલ્ટ ઉપર ફોકસ નથી, એનું ફોકસ છે રીડિંગમાં, હોમવર્કની અંદર. તો રિઝલ્ટ કોનું સારું આવશે? કોનું રિઝલ્ટ સારું આવશે? જેનું ફોકસ રિઝલ્ટ ઉપર છે, સતત ચિંતા, ડિપ્રેશન, ટેન્શન થી વાંચી રહ્યો છે એનું, કે પછી જેનું ફોકસ રીડિંગ ઉપર છે? ઓબ્વિયસલી જેનું ફોકસ રીડિંગ ઉપર છે. કે કઈ શંકા છે? બરાબર ને? એટલે આ શ્લોક છે ભગવાન, હવે આ બધામાં લાગુ પડે. અહીંયા તો બાળકનું એક્ઝામ્પલ આપ્યું, સેમ વસ્તુ. ધારો કે હું ડોક્ટર છું, ઓપરેશન થિયેટરમાં જાઉં ને સતત રિઝલ્ટની ચિંતા કરું, મારું પોતાનું બીપી વધી ગયું હોય તો પેશન્ટનું બીપી કેવી રીતના હું ઘટાડવાનું છું? ઓપરેશન થિયેટરમાં જઈને કેવી રીતના હું સર્જરી કરવાનું છું? એની જગ્યાએ મારે કરવું જોઈએ સર્જરી કેવી રીતના થશે એનું પેલા વ્યવસ્થિત પ્લાન બનાવી લઈએ, બરાબર, એના માટેની ઇમરજન્સી ટેકનિક પેલા વાંચી લઈએ, સમજી લઈએ, અને પછી સર્જરી કરવા જાય. રિઝલ્ટ કોનું સારું મળશે? આ એ શ્લોક છે. ભગવાન એટલા માટે કે છે કર્મ કરો, રિઝલ્ટ ઉપર ફોકસ ના કરો. બરાબર. તો રિઝલ્ટ છે એ ભગવાન દ્વારા આપવામાં આવે છે. એનું કારણ છે કે આપણે આગળ જયારે 13મા અધ્યાય લેવલ 2માં ભણીશું ને ત્યારે તમને ખબર પડશે કે કોઈ પણ કર્મ ની સફળતા પાછળ આપણે એકલા કારણ નથી, એની પાછળ 5 કારણ જવાબદાર છે. એમાં સર્વોચ્ચ કારણ છે ભગવાનની ઈચ્છા છે. બરાબર. અને ભગવાન આગળ 11મા અધ્યાયમાં કહે પણ છે કે ખરેખર કર્મ કોના માટે કરવું જોઈએ? મત કર્મો, મારા માટે તમે કર્મ કરો. શું કામ? ભગવાન માટે શું કામ કરવું જોઈએ? બરાબર, કારણ કે ભગવાને દીધું. ધારો કે કોઈ ખેડૂત છે, એના ખેતરની અંદર બીજ ઉગાડે છે, મતલબ બીજ વાવે છે, તો એ બીજ ખેડૂત લાવ્યો છે પોતે? એને બનાવ્યું છે લેબોરેટરીમાં? નહીં. જે જમીન ઉપર આવે છે, જમીન ખેડૂત જાતે એની સાથે લઈને આવ્યો છે, જન્મતા આવે જમીન લઈને આવ્યો છે, 5 વીઘા 10 વીઘા આ જમીન મારી લઈને આવ્યો છે? નહીં. હવે બીજને બોવે અને એને જે પાણીની જરૂર પડશે તો પાણી ખેડૂત જાતે બનાવી શકે છે? નહીં. પ્રકૃતિ દ્વારા પ્રાપ્ત થાય છે. અચ્છા, એ બીજને ફલિત થવા માટે, ઉગવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડશે તો સૂર્યપ્રકાશ સાયન્ટિસ્ટે બનાવ્યો છે? કોઈ ખેડૂતે બનાવ્યો છે? કોઈ માણસે બનાવ્યો છે? નહીં. પ્રકૃતિની દેન છે, ભગવાનની દેન છે. બરાબર. અને એ બીજ જયારે મોટું થાય અને એમાંથી જે ફળ પ્રાપ્ત થાય ત્યારે આપણે એમ કહીએ કે આ મેં કર્યું છે. તો તમને એમ થાય કે ના ના, પણ ખેડૂતની મહેનત તો છે ને એની અંદર. અચ્છા, તો મહેનત કરવા માટેનું જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત થયું? આવી રીતના બીજ ઉગે એ જ્ઞાનનો સોર્સ કયો છે? અલ્ટિમેટ જ્ઞાનનો સોર્સ વેદ છે. જગતની અંદર જેટલું પણ જ્ઞાન છે, જેટલા પણ રિસર્ચ થાય છે, બરાબર, એ બધાનો અલ્ટિમેટ સોર્સ વેદ છે. લોકો માને કે ના માને. બરાબર. મોટા ભાગના તમને બધાને ખ્યાલ છે જયારે ભારત દેશ ઉપર આક્રમણ થયું તો મોટા ભાગના આપણા પુસ્તકોની ચોરી થઈ, આપણા શાસ્ત્રોની ચોરી થઈ, અને એ ચોરી કરીને એમાંથી જે રિસર્ચ કરવામાં આવ્યા અને એની લોકોએ પેટર્ન બનાવીને આપણી સામે મૂક્યા છે કે ભાઈ અમારી પેટર્ન છે. ઓકે, હજારો વર્ષો પહેલા શાસ્ત્રમાં લખેલું છે, બરાબર, કે તુલસીથી ગળામાં કફ છે બળી જાય છે, બરાબર, અને હરડે લેવાથી કોન્સ્ટિપેશનમાં રાહત થાય છે. સુશ્રુત સંહિતામાં, ચરક સંહિતામાં, અથર્વવેદમાં લખેલું છે. અત્યાર સુધી આ પ્રૂવ નહોતું થતું. હવે અમેરિકા વાળા એની પેટર્ન લીધી છે, હવે તુલસીની પેટર્ન અમારી. લખ્યું જ ક્યાં? અથર્વવેદની અંદર. આ એક એક્ઝામ્પલ આપ્યું છે. આવા હજારો એક્ઝામ્પલ છે.
કે અલ્ટિમેટ જ્ઞાનનો સોર્સ વેદ છે. તો તમે જે કંઈ કરી રહ્યા છો એનો સોર્સ પણ વેદ છે. વેદ ક્યાંથી આવે? વેદ ભગવાનના મુખમાંથી નીકળે છે. એ પણ આપણે આગળ મળશું. તો આ બધું જ કરવા છતાંય રિઝલ્ટ તમે એમ કહો કે આ મારું છે ત્યારે આપણે ચોર કહેવાય, એ ખોટી વાત છે. બરાબર? તો એ ફળ છે ભગવાનને અર્પણ કરવા જોઈએ. આજે આપણે આ શીખવાનું છે કર્મયોગની અંદર. કર્મ અને કર્મયોગ વચ્ચેનો આ તફાવત છે. ભગવદ્ ગીતાની અંદર એ કર્મની ચર્ચા નથી જે તમે હું સવારથી સાંજ સુધી કરીએ છીએ. ખરા અર્થમાં જોઈએ તો આપણે સવારે ટિફિનના ડબલા લઈને નીકળી જાય અને સાંજ સુધી જે નોકરીઓ કરીએ છીએ, જોબ કરીએ છીએ, એ ખરેખર કર્મ છે ને એનું બંધન છે. કર્મ યોગ, યોગ છે એ યુજ ધાતુ, સંસ્કૃત શબ્દ યુજ ધાતુમાંથી બનેલો શબ્દ યોગ. યોગ એટલે જોડાવું. કોની સાથે? ભગવાન સાથે, પરમાત્મા સાથે જોડાવું. કર્મ દ્વારા જોડાય તો કર્મયોગ કહેવાય, જ્ઞાન દ્વારા જોડાય તો જ્ઞાન યોગ કહેવાય, ભક્તિ દ્વારા જોડાય તો ભક્તિ યોગ કહેવાય. બરાબર? તો આ એક કર્મયોગની ભગવદ્ ગીતાની અંદર ચર્ચા છે. હવે આ બધી ચર્ચા ભગવાનને કર્મ અર્પણ કરવા, આનો બેઝ બાંધીને હવે આપણે આગળ વધીએ. તો પેલા શ્લોકની અંદર હવે અર્જુન કહે છે, અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણી ઘોરે મામ નિયોજયસી કેશવ. હે કેશવ. અર્જુન ભગવાનને કેશવ તરીકે સંબોધન કરે છે. આખી ભગવદ્ ગીતામાં જયારે ભગવાન અર્જુનને કંઈક સંબોધન કરતા હોય, ગુડાકેશ, મહાબાહો, પરંતપ, અર્જુન ભગવાનને કંઈક સંબોધન કરતા હોય, માધવ, કેશવ, ઋષિકેશ, અચ્યુત, તો આની પાછળ એ શ્લોકમાં જ્યારે સંબોધન કરવામાં આવે છે તો કંઈક કારણ છે. એમનું એમ કઈ નામ ત્યાં મૂકવામાં આવતું નથી. અહીંયા શું કામ કેશવ બોલવામાં આવે છે? કેશવ નામ શું કામ પડ્યું કૃષ્ણનું? વાય? બોલો. શું દૈત્યનો નાશ કર્યો? કેસી નામનો એક મહાન દૈત્ય, વિશાળ કાય, અશ્વના રૂપમાં આવેલો રાક્ષસને ભગવાને વધ કર્યો હતો, તો એટલે એનું નામ કેશવ પડ્યું. ત્યારે અર્જુન એમ કે છે કે હે પ્રભુ, તમે તો એવડા મોટા કેસી દૈત્યોનો વધ કર્યો હતો, તો મારા મનમાં પણ એવા કેસી દૈત્ય જેવા મોટી શંકાઓ છે, દુવિધાઓ છે, તમે આનો વધ ના કરી શકો? એટલે અહીં કેશવ તરીકે સંબોધન કરવામાં આવ્યા. બરાબર? ત્યારે અર્જુન એમ કે છે કે જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હોય તો મને શું કામ આ ઘોર યુદ્ધમાં પ્રેરો છો? અર્જુનના મનમાં આવી શંકા આવી શું કામ કે બુદ્ધિને સકામ કર્મ કરતા વધારે શ્રેષ્ઠ માનતા હોય? અર્જુન એવું લાગે છે જ્ઞાન યોગ, ભગવાન એમ કે છે જ્ઞાન માર્ગ ઉપર ચાલવાનું છે. બરાબર? એટલે અર્જુન છે કન્ફ્યુઝ છે, જ્ઞાન માર્ગ ઉપર જવું કે કર્મ માર્ગ ઉપર જવું, નોલેજ કે એક્શન, નોલેજ કે એક્શન. અર્જુન કન્ફ્યુઝનમાં છે. એટલે અર્જુન ભગવાનને પ્રશ્ન પૂછે છે, ભગવાન શું કરવું મારે? બરાબર? હું એક કન્ફ્યુઝ છું, તમે તો મને ઘોર યુદ્ધ કરવા માટે પ્રેરો છો. આવું કન્ફ્યુઝન અર્જુનને શું કામ થયું? કારણ કે ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં એક શ્લોક આવ્યો હતો. બરાબર? એ શ્લોકના કારણે અર્જુનને આ કન્ફ્યુઝન થયું છે. તમે લેવલ 2 માં આવશો ત્યારે હજી વધારે ડિટેલમાં સમજાશે. બરાબર? અર્જુન ભગવાનને પૂછે છે કે ત્યાગ કે કર્મ, જ્ઞાન માર્ગ ઉપર જવું કે એક્શન? હજી અર્જુન આગળ પેલા 2 શ્લોકની અંદર એ જ કન્ફ્યુઝન રજૂ કરે છે. વ્યા મિશ્રેણ વાક્ય ન, તમારા વાક્ય છે મિશ્રેણ, મિશ્ર છે, મને સમજાતું નથી. જ્ઞાન માર્ગ ઉપર જવું, કર્મ માર્ગ ઉપર જવું, યુદ્ધ કરવું કે ના કરવું? જો જ્ઞાન માર્ગ ઉપર તમે જવાનું કહેતા હોય તો પછી હું ભગવદ્ ગીતા લઈને હિમાલયમાં જતો રહું, ત્યાં જઈને બેઠો ભગવદ્ ગીતા વાંચીશ. ઇન્ટરનેટ હશે તો લેવલ 1, 2, 3, 4 ના કોર્સ ત્યાં હું જોઈન કરીશ ઇન્ટરનેટ ઉપર. બરાબર? જ્ઞાન માર્ગની વાત કરતા હોય તો તમે, અને કર્મ માર્ગની વાત કરતા હોય તો પછી મારે યુદ્ધ કરવાનું. પણ તમે તો બે મિશ્રિત આપ્યું, બીજા અધ્યયન તમે બધું જ આપી દીધું. મને સમજાતું નથી. વ્યા મિશ્રેણ વાક્ય ન બુદ્ધિ મોહ યશીવ મે, આના કારણે મારી બુદ્ધિ છે મોહિત થઈ છે. તદ એકમ વદ, તેથી તમે એક વસ્તુ કહો, કન્ફ્યુઝ ના કરો તમે. તદ એકમ વદ નિશ્ચિત યેન શ્રેય હમાપનુયામ, કે જેનાથી મારું શ્રેય હોય ને એ એક વસ્તુ તમે મને કહો જે મારા માટે હિતાવહ હોય. એકચ્યુઅલી ભગવાનનો એવો આશય નથી કે અર્જુનને કન્ફ્યુઝ કરે. ભગવાનનો આશય એવો હતો કે ભગવાનને આખી ભગવદ્ ગીતા બોલવી છે. એટલે ભગવાન એને સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર નથી આપતા. એટલે ભગવાનને આખું પેલા કર્મયોગ, પછી ભક્તિયોગ, પછી જ્ઞાન યોગ, આખા 700 શ્લોકની ચર્ચા કરવી છે. કારણ કે ભગવદ્ ગીતા કોના માટે છે? તમારા ને મારા માટે. એટલે ભગવાન અર્જુનને માધ્યમ બનાવી અને આખી ભગવદ્ ગીતા બોલવા માંગે છે. બરાબર? એટલે અર્જુન એક કન્ફ્યુઝ થાય છે. ભગવાનની યોગ માયા શક્તિ અર્જુન ઉપર કામ કરે છે. એટલે અર્જુનને સમજાતું નથી ભગવાન જ્ઞાન યોગ તરફ આગળ વધુ
કે પછી કર્મયોગ તરફ આગળ વધું? હું હિમાલયમાં ગુફામાં જઈને ધ્યાનમાં બેસી જાઉં, કે પછી હનુમાનજી મહારાજે જે કર્મયોગ અપનાવ્યો છે રામચંદ્રજીની પ્રસન્નતા માટે, કે હું કર્મયોગ તરફ આગળ વધું? મારે કરવું શું જોઈએ? બરાબર. ત્યારે ભગવાન 5મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડશે. કન્ફર્મ છે, કર્મ તો કરવું જ પડશે. તમે આ ભૌતિક જગતમાં જન્મ લીધો છે તો કર્મ કરવું જ પડશે. તમે બધું છોડીને હિમાલયની ગુફામાં બેસો તો પણ કર્મ તો કરવું જ પડશે, તમારો પેટનો ખાડો પૂરવા. અને તમારે શ્વાસ તો લેવા જ પડશે. શ્વાસ લેવા પણ એ આ શરીરનું જ કર્મ છે. કર્મ જ છે. તો કર્મ તો કરવું જ પડશે વિવશ થઈને. તો અર્જુન, ભૌતિક પ્રકૃતિના ગુણો કયા કયા? સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. અચ્છા, અર્જુનમાં કયો ગુણ હતો? અર્જુન તો ક્ષત્રિય છે, રજોગુણ પ્રભાવી હતું એના ઉપર એ સમયે. બરાબર. તો ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, તને એવું લાગે છે કે હું આ યુદ્ધ ભૂમિ છોડી દઉં, જંગલમાં જતો રહું, મારે યુદ્ધ નથી કરવું. પણ અર્જુન, તારામાં રજોગુણનું પ્રમાણ વધારે છે, તું ક્ષત્રિય છો. તો ગઈકાલે આપણે વાત થઈ હતી એમ કે તું ભાઈ જંગલમાં જઈને કરીશ તો એ જ જે તારી પ્રકૃતિ છે એ. ન્યાય જંગલની અંદર પણ જયારે તને અન્યાય થતો જોવા મળશે ને અર્જુન, ત્યારે તું ફરીથી તારું ગાંડી ત્યાં ઉપાડી જ લેવાનો છે. એના કરતા બેટર છે, હું કઉ છું અહીંયા યુદ્ધ કર, કારણ કે અધર્મીઓનો યુદ્ધ કર. ત્યાં જઈને તું એ કરીશ. બ્રાહ્મણો વચ્ચે યુદ્ધ થશે, તું બ્રહ્મ હત્યા પણ કરીશ. બરાબર. એના કરતા તું અહીંયા યુદ્ધ કર, અધર્મીઓનો યુદ્ધ કર, એને વધ કર. એટલે ભગવાન કહે છે કર્મ તો કરવું જ પડશે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. નહીં કશ્ચિત ક્ષણમ અપી. એક ક્ષણ માટે પણ કોઈ વ્યક્તિ કર્મ કર્યા વગર રહી શકતો નથી. અર્જુન પ્રશ્ન પૂછે છે અને ભગવાન જવાબ આપે છે. આ છે સંબંધોની નિખાલસતા. બરાબર. એટલા માટે ભગવદ ગીતાને ગ્રંથરાજ કહેવામાં આવે છે. બીજા જેટલા પણ શાસ્ત્ર છે એમાં વન વે કોમ્યુનિકેશન છે, ત્યારે ભગવદ ગીતાની અંદર વન વે કોમ્યુનિકેશન નથી. અહીંયા અર્જુન પ્રશ્ન પૂછે છે અને ભગવાન જવાબ આપે છે. એવું નથી કે ભગવાન અર્જુન એમ કે છે કે ના ના, હું તને જે કહું છું તારે સ્વીકારી લેવાનું. ના, અર્જુનને ડાઉટ જાય છે. અર્જુન તરત પ્રશ્ન પૂછે છે, ના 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 ભગવાન, મને આ સમજાણું નહીં, તમે મને કહો, હજી વધારે ડિટેલમાં સમજાવો. આ ભગવદ ગીતાની મહાનતા છે. એટલા માટે એને ગ્રંથરાજ કહેવામાં આવે છે. બરાબર. અર્જુન પ્રશ્ન પૂછે છે અને ભગવાન જવાબ આપે છે. પણ કેવો પ્રશ્ન પૂછવો જોઈએ? શ્રેય. આગળ અર્જુને શું કીધું કે ભગવાન, મારું શ્રેય હોય ને, મારા માટે જે હિતાવહ હોય ને એ મને કહેજો. એટલે ભગવાન પાસે શું માગવું એ બહુ મહત્વનું છે. જો આપણે તો ભગવાન પાસે માગીએ મોટા ભાગે પ્રેય જ માગતા હોય. આપણે બધા મોટા ભાગે માનતા કરતા હોય, બાધા લેતા હોય, મોટા ભાગની પ્રેય. દીકરાના લગ્ન થઈ જાય, દીકરાના ઘરે દીકરા નથી એ થઈ જાય, ઘરના મકાન થઈ જાય, નોકરી ના મળતી હોય તો નોકરી જોબ મળી જાય. મૂળ તો આપણે શોર્ટ ટર્મ જ વિચારતા હોઈએ છીએ. બરાબર. પણ આ બધું વસ્તુ આ શરીર સાથે જોડાયેલી છે ને આપણે તો શરીર છીએ નહીં, આપણે તો આત્મા છીએ. સૌથી મોટી અવિદ્યા એ છે કે આપણે એવું માની લીધું કે હું આ શરીર છું. ના, મારો અવાજ આવે છે ગોસાઈ પ્રભુ? હરે કૃષ્ણ. આવે છે પ્રભુજી, ક્લિયર આવે છે. આવે છે. ઓકે. તો સૌથી મોટી અવિદ્યા એ છે કે આપણે એવું માની લઈએ કે હું આ શરીર છું. જયારે એવું તમે હું એવું માની લઈએ ને કે હું આ શરીર છું, ત્યારે શરીર સાથે સંબંધિત બધી વસ્તુને આપણે મારી માની લઈએ છીએ. મારું ઘર, મારો પરિવાર, મારી વસ્તુ, મારું મકાન, મારી જમીન, મારી જાયદાદ, મારું માન, મારી પ્રતિષ્ઠા, મારું સન્માન, મારું માન. જયારે આપણે શરીર તો છીએ જ નહીં. જો કોઈ વ્યક્તિ આ સમજી જાય તો આ બધી વસ્તુમાં, આ જગતમાં દુઃખનું સૌથી મોટું કારણ છે આ અવિદ્યા, કે હું આ શરીર છું. જો કોઈ વ્યક્તિ આમાંથી બહાર નીકળી જાય કે હું આ શરીર નથી, તો એના જગતમાં દુઃખનું બીજું કોઈ કારણ રહેતું નથી. હું શરીર જ નથી તો મારું શેનું માન ને મારું શેનું અપમાન? હું આ શરીર જ નથી તો પછી આ જગતના દુઃખ સાથે મારે શું લેવા દેવા? બરાબર. આ બહુ મહત્વની વસ્તુ છે. એટલા માટે આપણે ભગવાન પાસે હંમેશા લોંગ ટર્મ માંગવું જોઈએ. જેમ અર્જુન પાસે આપણે શીખવું જોઈએ. લોંગ ટર્મ ભગવાન આપો, શોર્ટ ટર્મ નહીં. એટલે ભગવાન આ અર્જુનને સમજાવે છે કે અર્જુન, દેહનો સ્વભાવ, આત્માનો સ્વભાવ છે કર્મ કરવું. આત્માનો સ્વભાવ કર્મ કરવું છે. એટલા માટે આત્મા જયારે શરીરમાં છે ત્યારે આ શરીર હલી શકે છે. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં સમજાવે છે કે કર્મ કરવું એ આત્માનો સ્વભાવ છે. તમે આત્મા વગર હલી પણ નથી શકતા, તો આત્માનો સ્વભાવ કર્મ છે તો તું કેવી રીતના એમ કહે છે હું બધું છોડી દેવાનો છે? નહીં. હવે જયારે કોઈ વ્યક્તિ આવું કરે, એના સ્વભાવ વિરુદ્ધ જઈ અને જયારે કાર્ય કરે છે ત્યારે એ વ્યક્તિ છે મિથ્યાચારી બને છે.
હવે ભગવાન ના પાડે છે કે આવા મિથ્યાચારી બનવું જોઈએ નહીં. ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન તું તો ક્ષત્રિય છો ને તું મોટો બ્રાહ્મણ હોય કે સંન્યાસી હોય આવું બનવાની કોશિશ શું કામ કરે છે ભાઈ? તારામાં તો એ ગુણ છે નહીં, સત્વ ગુણ તો છે ને અત્યારે. બરાબર, આમ તો અર્જુન પરમહંસ છે, પણ અહીંયા આપણે વાત કરીએ છીએ ભગવદ્ ગીતા, ભગવાન આપણને અર્જુનના માધ્યમ બનાવી રહ્યા છે એટલા માટે હું વાત કરી રહ્યો છું. બાકી અર્જુન પ્રકૃતિના ત્રણેય ગુણોથી પરે છે, આપણે આગળ ખબર પડી જશે. એ સત્વ, રજ અને તમ ત્રણેયમાં નથી. તમે ધીમે ધીમે આગળ વધશો તમને ખ્યાલ આવશે. તો ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, ત્રણેય ગુણોમાં બરાબર જે વ્યક્તિ હોય એ ગુણમાં રહીને એને કાર્ય કરવું પડે, ફરજિયાત છે. હવે કોઈ વ્યક્તિ ધારો કે એવું ના કરે, ધારો કે કોઈ વ્યક્તિ રજોગુણી છે, રજોગુણી વ્યક્તિ હોય અથવા ઘોર તમોગુણી વ્યક્તિ હોય, વ્યસની હોય, દારૂ, જુગાર, માંસ, મટન ખાતો હોય, અને એ વ્યક્તિ સાધુ બની જાય તો અચાનક જ શુદ્ધિકરણ થયા પહેલા ભગવાનનું નામ જપ ના કરતો હોય, સાધના ના કરતો હોય, ગુરુ આશ્રય ના લીધું હોય, યોગ્ય પરંપરામાં જોડાયા વગર કોઈ વ્યક્તિ સાધુ બને તો શું કરે? શું કરે? બહારથી તો દેખાવ કરે કે હું બહુ મોટો સાધુ છું, પણ અંદરથી બધું ખોખલું હોય. ભગવાન એમ કે છે કે આ કરવું ના જોઈએ, એના કરતા જ્યાં છું ત્યાં કર્મ કરો. ગૃહસ્થાશ્રમમાં હોય તો ગૃહસ્થાશ્રમ નિભાવો અને તમે કર્મ કરો. તમારે કોપી કરવાની જરૂર નથી. એટલે આવી રીતના જયારે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે, મનમાં ઇન્દ્રિય વિષયોનું ચિંતન ચાલુ છે. એટલે કેટલાય આવા લોકો જયારે સંસાર છોડી દે સાધુ બને છે. તમે જો આ એક ફોટો છે, એક સાધુ છે, તમે જોવો કે આમાં શું એવું લાગે છે કે જે ખરેખર સાધુને ના શોભતું હોય? એવું શું લાગે? મોબાઈલ હાથમાં પકડ્યું છે, સિગરેટ પીવે છે. સૌથી મહત્વની વસ્તુ છે સિગારેટ. બરાબર, સૌથી મહત્વની વસ્તુ. મોબાઈલ હું શું કામ નથી કહેતો? મોબાઈલ કદાચ આપણે એવું માની લઈએ કે ભગવાનના નામનો પ્રચાર કરવા માટે મોબાઈલનો ઉપયોગ થતો હશે. ભગવાન આવું આપણે માની લઈએ કદાચ કે ક્લાસ સાંભળવા માટે મોબાઈલનો ઉપયોગ થતો હશે. ભાગવતમ, ભગવદ્ ગીતા સાંભળવા માટે કદાચ મોબાઈલનો ઉપયોગ કરતા હશે. આવું આપણે અત્યારે માની લઈએ. પણ સિગારેટનો કોઈ અવકાશ નથી. કારણ કે જ્યારે સંપૂર્ણપણે ઇન્દ્રિય ઉપર સંયમ ના આવે ત્યાં સુધી સંન્યાસ લેવાની મનાઈ છે શાસ્ત્રની અંદર. શ્રીલ રૂપ ગોસ્વામી ઉપદેશામૃતની અંદર જયારે પહેલો શ્લોક આપે છે એની અંદર વાચો વેગમ મનસો ક્રોધ વેગમ, સંપૂર્ણ ઉદર ઉપસ્થ આ બધા જ વેગ, 6 પ્રકારના શરીરની અંદર રહેલા વેગ, આને કોઈ વ્યક્તિ સંપૂર્ણપણે જયારે ધારણ ના કરે ત્યાં સુધી એ પરમહંસ બની નથી શકતો, એ સંત નથી બની શકતો. હાથમાં સિગારેટ હોય, ગાંજો પીવો, ચરસ પીવો, ભાંગ પીવી, આમાં ભગવાનની કઈ પ્રસન્નતા છે અને કયા શાસ્ત્રનો આ રેફરન્સ છે? મને એક શાસ્ત્રમાંથી રેફરન્સ આપો કે આ જગ્યાએ આવું લખેલું છે કે સાધુએ, સંતે, સંન્યાસીએ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે વ્યસન કરવું જોઈએ. ત્યારે ભગવાન તો શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર સ્કંદ પહેલાની અંદર 4 મહા જે પાપ છે એમાં વ્યસનનો ઉલ્લેખ છે. બરાબર, જે ઇસ્કોનની અંદર આપણે 4 નિયમનકારી જે સિદ્ધાંતો છે એમાં પહેલો નિયમ છે નો ઇન્ટોક્સિકેશન. કોઈ પણ પ્રકારનું વ્યસન ના કરવું જોઈએ. છતાં પણ કોઈ વ્યક્તિ જો આવું કરે તો ભગવાન કે વ્યક્તિ ઢોંગી છે, પોતાની જાતને છેતરે છે અને સમાજને છેતરે છે. આવા વ્યક્તિ સમાજનું બિલકુલ ભલું કરી શકતા નથી. બરાબર, ભગવાન ના પાડે છે અર્જુન રેવા દે ભાઈ, તું ક્ષત્રિય છો ને ભાઈ, તું યુદ્ધ કર. ભગવાન તમને ને મને કહે છે તમે ગૃહસ્થાશ્રમમાં છો ને, બરાબર, તમે નોકરી કરો છો, જોબ કરો છો, બિઝનેસ કરો છો, તમે માતાજીઓ છો, સરસ મજાનું ઘર ચલાવો, તમે ચલાવો. તાત્કાલિક સંન્યાસ લેવાની જરૂર નથી કે છોડો ઘરબાર, ચલો હરિદ્વાર. બરાબર, સવારે જીતેન્દ્ર ગોપેશ પ્રભુના ક્લાસ સાંભળ્યા હતા અને પ્રભુજીએ કીધું છે કે બસ ભક્તિ છે સર્વસ્વ છે અને હવે અમે બધું છોડી દઈએ છીએ. ના, સ્થાને સ્થિતામ, ભાગવતમની અંદર કીધું છે સ્થાને સ્થિતામ, જ્યાં છીએ ત્યાં રહી અને ભક્તિ કરવી જોઈએ. ઘરનું પાલન કરતા કરતા, જવાબદારીઓ નિભાવતા, બરાબર, ભગવાનનું નામ લેતા જપ કરતા માળા કરતા એક સમયે એ લેવલની શુદ્ધિકરણ આવે જ્યારે આપણી બધી જવાબદારીઓ ધીમે ધીમે પૂર્ણ થતી જાય અને વાન પ્રશ્નનો જ્યારે સમય આવે ત્યારે પછી ધીમે ધીમે ડિટેચ થવું જોઈએ ધીમે ધીમે. બરાબર, શુદ્ધિકરણ ના હોય તો શું થાય એનું એક બેસ્ટ એક્ઝામ્પલ છે ભરત મહારાજની કથા. બરાબર, ભરત મહારાજ, બરાબર, જેના નામ ઉપરથી આ દેશનું નામ ભારત પડ્યું, એ ભરત ઋષભદેવના પુત્ર. 2 ભરત રાજા છે, એક દુષ્યંત મહારાજ અને શકુંતલાના પુત્ર, એમનું નામ પણ ભરત છે. બરાબર, જ્યાંથી આ કૌરવોની વંશ પરંપરા આખી આવી છે એ પણ ભરત રાજા છે. એ જુદા, અહીંયા એની વાત નથી કરતો. અહીંયા આ ભરત રાજા છે ઋષભદેવના પુત્ર. બરાબર, ભરત રાજાની વાત કરું છું, જેના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. મહાન રાજા, સમ્રાટ, ગુણ અને જ્ઞાન સંપન્ન,
પ્રજાવત્સલ રાજા, અને એનું જે રાજ્ય હતું એ સમયનું રામ રાજ્ય કહેવાય. વૈદિક સમય હતો, ગુરુકુળમાં એમનું એજ્યુકેશન થયેલું હતું, તો બધું જાણતા હતા. તો જેવું એનું બ્રહ્મચર્ય અને ગૃહસ્થાશ્રમ 2 આશ્રમ પૂરા થયા, તમને બધાને ખબર છે ને 4 આશ્રમ છે. જો 100 વર્ષનું આયુષ્ય હોય તો 25, 25, 25, 25. પેલા 25 વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, બીજા 25 વર્ષ ગૃહસ્થાશ્રમ, ત્રીજા 25 વર્ષ વાનપ્રસ્થ, ચોથા 25 વર્ષ સંન્યાસ આશ્રમ. આપણને આ તો ખબર જ નથી, બરાબર. આપણે તો થોડોક ટાઈમ શરૂઆતમાં બ્રહ્મચર્ય આશ્રમમાં હોય અને પછી ગૃહસ્થ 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 છેલ્લે મરી જાય. આપને ખબર જ નથી વાનપ્રસ્થમાં જવાનું હોય, સંન્યાસ આશ્રમ પણ છે, ખબર જ નથી. તો રાજાને ખબર હતી, કારણ કે એજ્યુકેશન ગુરુકુળમાં થયું ને. વાનપ્રસ્થનો સમય આવ્યો ત્યારે રાજાએ શ્રીમદ ભાગવતમ સ્કંદ 5માં ચર્ચાઓ છે, કેટલાય બધા અધ્યાયોમાં ચર્ચા છે. એમની પત્ની પંચજની એને કહ્યું કે હવે આ રાજ્ય અને આ સામ્રાજ્ય, વિચાર કરો, આપણાથી એક 100 વારનું મકાન છૂટતું નથી. મરી જાય ત્યાં સુધી મારી જમીન ને મારી જાયદાદ ને મારું મકાન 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 કરતા કરતા કરતા, બરાબર. ધારો કે હોસ્પિટલો લઈ ગયા હોય તો ઘણા એમ કે બાને કે ઘરે લઈ જાવ, કે બાને ઘરે લઈ જાવ પછી કે એનો જીવ છૂટશે, કે બાનો કે જીવ ઘરમાં છે હજી. અથવા કોઈ સારી ફેક્ટરી હોય તો કે દાદાને કે ફેક્ટરી એક આટો મરાવો, કે પછી જીવ જાય. છેલ્લે સુધી ત્યાં જ જીવ ચોટેલો હોય. તો આપણાથી એક 100 વારનું મકાન ના છૂટે. ભરત રાજાએ આખું પૃથ્વીનું સામ્રાજ્ય છોડી અને જંગલમાં ગયા, નેપાળ, ગંડકી નદીના કિનારે. તમે લોકોએ ગંડકી નદીનું નામ સાંભળ્યું હશે, કે જેમાંથી ભગવાન શાલિગ્રામ પ્રગટ થાય છે, બરાબર. ગંડકી નદીના કિનારે પુલહાશ્રમ નામના જંગલમાં ભરત રાજા તપશ્ચર્યા કરવા લાગ્યા. પણ મૂળ પ્રોબ્લેમ શું હતો? ભરત રાજાને ઘમંડ હતો પોતાની સાધના ઉપર, કે હું ભગવાનને મારી સાધનાથી મેળવી લઈશ, બરાબર. આ સાધનાના બળે, બરાબર, હજી રજોગુણનો પ્રભાવ, રાજા હતા એટલે રજોગુણનો પ્રભાવ હતો. આ પ્રભાવ સાથે જંગલમાં ગયા તો થયું એવું કે સાધના કરતા હતા, તપશ્ચર્યા કરતા હતા. એક દિવસ એવું થયું કે બાજુમાંથી એક હિંસક પશુની ત્રાળ એમને સંભળાણી રાજાને. તો રાજાએ જોયું તો એક હિંસક પશુ એ હરણની પાછળ પડેલું, અને હરણ ગર્ભિણી હતું, પેટમાં ગર્ભ હતો. હરણ દોડતા દોડતા નદી કૂદી ગયું, અને જેવું નદી કૂદવા ગયું તો હરણનો ત્યાં પ્રસવ થઈ ગયો, ડિલિવરી થઈ ગઈ, બરાબર. હવે મોટું જે હરણ હતું એ તો ત્યાં મરી ગયું, બરાબર. નાનું જે બચ્ચું હરણ છે નદીમાં તણાવવા લાગ્યું. સ્વાભાવિક છે, રાજા છે, બરાબર, પ્રજાવત્સલ રાજા હતા. તો પ્રજાનો મતલબ અત્યારે આપણે એવું થાય છે કે પ્રજા એટલે ખાલી માણસો, બરાબર. અત્યારે તો એવું જ છે ને, અત્યારના રાજકારણમાં કેવું છે ભારતની અંદર, પ્રજા એટલે કોણ? તો કે આપણે. એ સમય એવું નહોતું. એ સમય એવું હતું, પ્રજા એટલે બધા 84 લાખની જેટલા જીવ જંતુ રહેતા હોય ને એ બધા, બરાબર. પછી કદાચ રાજ્યમાં કૂતરા રહેતા હોય તો રાજાની જવાબદારી હતી કે એનું ધ્યાન રાખવું, એને ખાવાનું મળે, ગાયને ખાવાનું મળે, ગૌશાળાઓ બધા, બરાબર. તો રાજા પ્રજાવત્સલ હતા તો સ્વાભાવિક છે હરણ ઉપર દયા આવે. નાનું હરણ હતું, બચ્ચું તરત તેડીને લઈ આવ્યા, સાફ કર્યું, ખવડાવ્યું, પીવડાવ્યું. આનો વાંધો નહોતો. પણ પ્રોબ્લેમ શું હતો કે હવે ધીમે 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 ઓલો યજ્ઞ, એના હવન, એના નામ જપ, માળા, એ બધું ધીમે ધીમે સાઈડમાં રહી ગયું. મારું હરણ, મારું હરણ, મારું હરણ ક્યાં ગયું હશે? ખાધું હશે કે નહીં? ક્યાં ગયું હશે? થોડીક વાર હરણ દૂર જાય તો રાજા આકુળ વ્યાકુળ થઈ જાય. એક દિવસ એવો સમય આવ્યો કે હરણ રાત્રે પાછું ના આવ્યો. એ તો સ્વાભાવિક છે ને, હરણ મોટું થાય તો ઝુંડમાં પછી જતું રહે ને, જંગલની અંદર તો પાછું ના આવ્યું. અને હરણને શોધ કરતા કરતા ભરત રાજા જતા હતા, એમાં એક જે પહાડની ટેકરી ઉપરથી પગ લપસી ગયો અને રાજા નીચે પડ્યા. ત્યારે યાદ કોણ હતું? હરણ, બરાબર. માથું અફડાયું ને રાજાના ત્યાં પ્રાણ નીકળી ગયા. ભગવદ્ ગીતાના 8મા અધ્યાયના 6થા શ્લોકમાં ભગવાન કહે છે કે મૃત્યુ સમયે જે તમારી ઈચ્છા હશે, જે ચેતના હશે, એ મુજબનું આગળનું શરીર તમને પ્રાપ્ત થશે. યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતે કોમતે સદા તદ ભાવ ભાવિત. જે ઈચ્છા હશે, જે ચેતના હશે, એ મુજબની આગળની યોની. 84 લાખ યોની નું નિર્માણ જ એટલા માટે થયું કે 84 લાખ પ્રકારની આપણી અલગ અલગ ઈચ્છાઓ છે. એ ઈચ્છા પૂર્ણ કરવા માટે જે અલગ અલગ યોનિઓ છે એ બ્રહ્માજી દ્વારા ડેવલપ કરવામાં આવી છે. જેવું હરણની ચેતના સાથે મૃત્યુ થયું, બીજા જન્મમાં રાજા છે હરણ બન્યા, બરાબર. તો હવે થયું એવું કે હરણ તો બન્યા, પણ ભગવાનની કૃપાથી જે ભક્તિ કરી હતી તો એ સ્મરણ શક્તિ રહી, યાદ રહ્યું કે પૂર્વ જન્મમાં હું રાજા હતો, ભગવાનની પ્રાપ્તિ કરવા માટે પ્રયત્ન કરતો હતો, પણ છેલ્લે છેલ્લે હરણમાં આસક્તિ થવાના કારણે મારું પતન થયું અને હું હરણ બન્યો. આ યાદ હતું.
તો પછી મોટા ભાગે જે સંતો મહંતો રહેતા હરણની આજુબાજુ જ રહેતું. સંતો ખાય એનું ઉચિષ્ટ, એનું એઠું જ જમતું હોય. એક દિવસ એવું થયું, જંગલમાં દાવા નળ ફાટી નીકળો અને હરણે પછી ત્યાં તે પોતાના પ્રાણ ત્યાગી દીધા કે બસ હવે નથી જેવું. હવે જ્યારે હરણનું મૃત્યુ થયું તો ભગવાને ભગવદ ગીતામાં એ પણ કીધું છે કે ધારો કે કોઈ ભક્તિ કરે અને ભક્તિમાં એનું પતન થાય તો એની ગતિ શું થાય. તો ભગવાને કીધું છે આગળ, તમે જયારે 6થા અધ્યાયમાં આવશો ત્યારે આ ચર્ચા થશે ત્યાં, કે કોઈ ભક્તિ કોઈની અધૂરી રહી જાય તો ભગવાન કહે છે એને ઉચ્ચ શ્રીમતામ બરાબર ગેહે, બરાબર ભગવાન કહે છે સૂચનામ શ્રીમતામ ગેહે. ભગવાન કહે છે સારા કુળની અંદર જન્મ આપીશ, બ્રાહ્મણ કુળની અંદર જન્મ આપીશ, વેદોના જાણનાર કુળની અંદર જન્મ આપીશ. તો નેક્સ્ટ જન્મ એનો બ્રાહ્મણ કુળમાં થયો, ભરત રાજાનો. બ્રાહ્મણ કુળમાં જન્મ થયો, પણ હજી યાદ હતું કે 2 જન્મ ફેલ ગયા છે, એક તો ભરત રાજા વાળો, એક હરણ વાળો. ત્રીજા જન્મમાં આપણે રિસ્ક લેવાનું થતું નથી. આ જન્મમાં તો ગમે એમ કરીને ભગવત પ્રાપ્તિ કરવાની છે. નાનપણથી જ કીપ મમ, કઈ બોલવાનું નહીં. ખૂબ જ્ઞાની હતા, માતા પિતાએ ખૂબ મહેનત કરી જ્ઞાન આપવાની, પણ કઈ બોલે જ નહીં. બરાબર, એટલે એનું નામ પડી ગયું જળ, કે આ તો ભાઈ જળ જેવો છે, આ કઈ બોલે જ નહીં. આખા ગામને ખબર પડી ગઈ કે આને કઈ ખબર નથી પડતી. હકીકતે મહાજ્ઞાની હતા, બધું યાદ હતું, કઈ બોલે નહીં. એક દિવસ એના પછી તો માતા પિતા સ્વધામ જતા રહ્યા, ભાઈ ભાભી હતા, ભાઈ ભાભીએ મોકલ્યા વાડીએ, બરાબર, રાતના રખોપું કરવા. હવે એમાં ઓલા ડાકુ આવ્યા અને ડાકુને મહાકાળી માતાને બલિ આપવા માટે એક જીવની જરૂર હતી, એક વ્યક્તિની ગોતતા હતા. જેને પકડી લીધો તો એ ભાઈ ભાગી ગયો. તો પછી હવે એ કે તાત્કાલિક શું કરવાનું, ગોતતા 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 જોયું કે આ વ્યક્તિ છે, ઉપાડી એવા જળ ભરત. આ તો કઈ બોલે જ નહીં, બરાબર, કોઈ પ્રતિકાર નહીં, મને ના લઈ જાવ, કાંઈ નહીં, તમારે જે કરવું. મહાજ્ઞાની હતા, ભગવાનની જે ઈચ્છા થાય કોઈ વાંધો નથી. લઈ ગયા મહાકાળીની સામે પ્રગટ, એમને મૂક્યા, સ્નાન કરાવ્યું, ખવડાવ્યા, પીવડાવ્યા, હાર પહેરાવ્યો. જેવું બલિ આપવાની તૈયારી થઈ અને જેવો હાથમાં ભાલો લીધો, બધા રાક્ષસોએ, મતલબ ડાકુએ, તે સાક્ષાત મહાકાળી પ્રગટ થયા. કારણ કે મહાકાળી કોણ છે? એ જ માતા પાર્વતી, એ જ માતા દુર્ગાના વિસ્તાર મહાકાળી. અચ્છા, માતા દુર્ગા, માતા પાર્વતી કોણ છે? અલ્ટિમેટલી શિવજીના પત્ની. અચ્છા, શિવજી કોણ છે? વૈષ્ણવા નામ યથા સંભવ, બરાબર. તો કેવી રીતના સહન કરી શકવાના છે કોઈ વૈષ્ણવ નો વધ થાય? સાક્ષાત મહાકાળી, જેઓના કુળદેવી હતા ડાકુના, એ પ્રગટ થયા, બધા ડાકુના ગળા કાપી નાખ્યા. બરાબર, જળ ભરત ઘરે આવ્યા. હવે એક દિવસ એવું થયું કે રાજા રાહુગણની પાલખી નીકળી ગામમાંથી. તો પાલખી ઉપાડવા માટે 4 વ્યક્તિની જરૂર પડે. એક વ્યક્તિ ઘટતો હતો ગામમાંથી, બોલો આને લઈ જાવી, કે આ જળ ભરત કે આમે કઈ કામનો તો છે નહીં, તમારી પાલખી ઉપાડશે, લઈ જાઓ. એવી રીતના જળ ભરત ને લઈ ગયા પાલખી ઉપાડવા માટે. હવે ખૂબ જ્ઞાની હતા, એટલે નીચે રસ્તામાં જોતા જોતા એ ચાલતા હતા કે નીચે કોઈ કીડી મકોડા, નાના કોઈ જીવ જંતુ આવે તો એ ઠેકડો મારી જતા હતા, મતલબ આવી રીતના. તો પાલખી આખી આમ ઊંચી નીચી થાય. રાજા અંદર જોયે ભાઈ હા પાલખી આખી ઊંચી નીચી થાય છે કોણ? એક વાર કીધું, 2 વાર કીધું, 3 વાર. રાજાનો મગજ ગયો. પછી ટેમ્પરેચર હાઈ થઈ ગયું, રાડ પાડીને આવ્યા નીચે. કોણ છે કે બુદ્ધિ વગરનું, ખબર નથી પડતી કેવી રીતના પાલખી ચલાવી. અને પછી ભરત રાજા એને જળ ભરત છે મુખ ખોલે છે. જળ ભરત જ્ઞાન આપે છે ત્યારે એને ખબર પડે છે. તમે તો કદાચ એક નાના બરાબર 2-4 ગામડા પરગણાના કદાચ રાજા હોય, પણ હું એ છું કે જેના ઉપરથી આ દેશનું નામ ભારત વર્ષ પડ્યું છે આ જગ્યાએ. હું એ ભરત રાજા છું, ઋષભદેવનો પુત્ર. 2 જન્મ મારા વેસ્ટ ગયા છે, 3જો જન્મ મારે વેસ્ટ કરવો નથી, એટલે કીપ મમ છું, બોલતો નથી હું. મારે ભગવત ધામ જવું છે, બરાબર. ખૂબ લાંબી ચર્ચાઓ થાય છે. રાજા છે એ તરત ભરત રાજાના શરણાગત થાય છે, પછી ભગવત ધામ જાય છે. કહેવાનો મતલબ આ ચર્ચાનો સાર એ હતો કે આ જે કથા આપણે જે આ રિયલ ઇન્સિડન્સ જે આપણે સાંભળ્યો, સમજ્યા, એનો સાર શું હતો? સાર એ હતો કે જો આપણામાં જે મુજબની યોગ્યતા હોય એ મુજબનું કર્મ આપણે કરતા જઈએ, શુદ્ધતા પ્રાપ્ત કરતા જઈએ, એ રીતના સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ, બરાબર, તો ભગવત ધામ જરૂર જઈ શકાય. બાકી મિથ્યાચાર છે ઉચ્યતે, મિથ્યાચારી. હવે ભગવાન આગળ કહે છે, પરંતુ જો કોઈ વ્યક્તિ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરે. હવે આપણા માટે છે. આગળ ભગવાને કીધું મિથ્યાચારી. હવે કોઈ વ્યક્તિ, ધારો કે આપણે ગૃહસ્થાશ્રમમાં રહેતા હોય તો આપણે કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરીએ. ધારો કે તમે વૈષ્ણવ પંથની અંદર આવો, ભાઈ ડુંગળી લસણ ના ખાવા જોઈએ, શાસ્ત્રમાં લખ્યું છે. આ બધી ચર્ચા આપણે આગળ કરશું, ઘણા બધા નિયમો છે. વૈષ્ણવ આ નિયમોનું પાલન કરતા હોય, બરાબર. મન દ્વારા આ બધી કર્મેન્દ્રિયને કંટ્રોલ કરતા હોય, પ્રયત્ન કરે, ધીમે ધીમે અનાસક્ત થવાનો કોશિશ કરે, અને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામૃતનો આરંભ કરે. ભગવાન કે આ બેસ્ટ છે. બધું છોડી દેવું અને ન્યા જઈને પછી ગાંજો પીવો, એના કરતા તમે જોબ કરો, બિઝનેસ કરો,
ગૃહસ્થાશ્રમમાં રહ્યો અને સાથે સાથે સવારે વહેલા ઉઠો, મંગલા આરતી કરો, બ્રહ્મ મુહૂર્તમાં ભગવાનના નામનો જપ કરો, ગીતા ભાગવતમ વાંચો, આના કરતા વધારે ચડિયાતો છે. ભગવાન આ કર્મયોગની ચર્ચા કરે છે. બાજુમાં જે ફોટો તમે જોવો છો જગન્નાથપુરીના રાજા છે, બરાબર, રાજા પ્રતાપ રુદ્ર. આજે પણ જગન્નાથપુરી જાઓ તો એવરીડે રોજ જગન્નાથજીને અર્પણ કરેલો જે પુષ્પ હાર જે છે એ રાજાને ઘરે જાય. રોજ એ જગન્નાથપુરીનો મહાપ્રસાદ છે રાજાને ઘેર જાય. જગન્નાથપુરીની જે રાજવંશ પરંપરા છે પહેલેથી જ જગન્નાથજીના પરમ ભક્ત રહ્યા છે, બરાબર. તો આ એ રાજા રુદ્ર પ્રતાપ. આજે પણ આ પરંપરા છે. જે તે સમયે તો રાજા રુદ્ર પ્રતાપ તો સાચે જ આખી શેરી સાફ કરતા. ખબર હોય કે અષાઢી બીજ આવી ગઈ અને જગન્નાથજી બહાર નીકળવાના છે, રથયાત્રા નીકળવાની છે, રાજા આખી શેરી સાફ કરતા, બરાબર. હવે તો એમના પૌત્ર, હવે તમારા સિટીમાં પણ આવતું હશે, તમારા મેયર ને બધા આવે અને થોડી વાર ફોર્માલિટી કરતા હોય. ફોર્માલિટી વસ્તુ જુદી છે. આ તો સાચે જ વાળતા. ત્યારે અહંકાર તૂટે, ભાઈ હું તો દાસ છું, હું તો સેવક છું. ખરેખર જગતના નાથ તો આ છે, જગન્નાથ એનું નામ છે, બરાબર. એટલા માટે ભગવાન કહે છે કે નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો હિ અકર્મણઃ શરીર યાત્રા પિચ તેન ન પ્રસિદ્ધ્યત કર્મણઃ. કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. ઘણા બધા લોકો આ શ્લોક વાંચે તો એમ થાય જોયું ભગવાને કીધું નિયત કર્તવ્ય કર્મ કરવું જોઈએ, પણ નિયત કર્તવ્ય એટલે કયું? પેલા એ તો ભગવદ ગીતામાંથી સમજો કે કર્મ એટલે શું, કર્મના પ્રકાર કેટલા. ભગવદ ગીતામાં જે કર્મ કરવાની વાત છે કઈ? ખાલી સારું કામ કરીએ એ નિયત કર્મ છે? કોઈનું દિલ ના દુભાવીએ, પુણ્ય કર્મ કરીએ, દાન કરીએ, આ નિયત કર્તવ્ય કર્મ છે કે શું? આ સમજવાની કોશિશ છે. ઘણા બધા મત અને પંથ આખી ભગવદ ગીતા વાંચીને બસ એમાંથી આ જ શીખડાવે, બસ કોઈનું દિલ ના દુભાવવું જોઈએ, બસ ખોટું કર્મ ના કરો, નીતિમત્તાથી જીવન જીવો. આ જ ભગવદ ગીતા છે. આવું ક્યાંય લખ્યું નથી આખી ભગવદ ગીતામાં. ભગવદ ગીતાનો સાર તો સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. ભગવાન કૃષ્ણને માત્ર શરણાગત થવું એ એનો સાર છે. મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. તો નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. કર્મ કર નિયત. તારા ભૌતિક પ્રકૃતિના જે ગુણ હોય, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, પછી તું બ્રહ્મચર્યાશ્રમમાં હોય, ગૃહસ્થાશ્રમમાં હોય, વાનપ્રસ્થમાં હોય કે સંન્યાસમાં હોય, આ બરાબર. એના સિવાય બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, ગુણ પ્રમાણેના 4 વર્ણ. આ જાતિ નથી, આપણે આગળ સમજીશું. અહીંયા જયારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર હું કહું તો આ જાતિ નથી. હજી આપણે આગળના અધ્યાયમાં આને વધારે ડિટેલમાં સમજશું કે બ્રાહ્મણનો અર્થ શું, ક્ષત્રિયનો અર્થ શું, શૂદ્રનો, વૈશ્યનો અર્થ શું છે. તો જેવા ગુણ હોય એ મુજબનું નિયત કર્તવ્ય કર્મ કરવું જોઈએ. કામ ન કરવા કરતા એ વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો પણ નિર્વાહ કરી શકતો નથી. સિંહને પણ ખોરાક જોઈતો હોય ને તો એને શિકારે નીકળવું જ પડે. હરણ છે એ કે સિંહના મોઢામાં આવીને પડી જાય નહીં કે હા હા તમે રાજા છો, ખાઈ લ્યો મને. એને દોડવું પડે, એને મહેનત કરવી પડે. આપણે પણ આપણા પ્રકૃતિના ગુણ પ્રમાણેનું નિયત કર્તવ્ય કર્મ કરવું રહ્યું. આ જે ફોટો જોવો છે એમાં વચ્ચે એક દાદા બેઠા છે, મોટી દાઢી વાળા, માથે સરસ મજાની કેપ છે. કોણ છે? નામ બોલો. સચ્ચિદાનંદ ભક્તિવિનોદ ઠાકોર મહાશય છે. કોણ છે ભક્તિવિનોદ ઠાકોર મહાશય? તો કે એમના પુત્ર એટલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. અચ્છા, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ છે? તો કે એમના શિષ્ય એટલે એસી ભક્તિદાન સ્વામી શીલ પ્રભુપાદ, બરાબર, જેમને આખા વિશ્વમાં કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કર્યો. ભક્તિવિનોદ ઠાકોર જે તમે ફોટો જોવો છો એ અંગ્રેજોના સમયમાં, એ સમયે મેજિસ્ટ્રેટ હતા, જજ સાહેબ હતા. એ સમયે લોકો વકીલ બનવા માટે વિદેશ જતા ને વિદેશથી વકીલ બનીને આવતા 2 ફૂટ ઊંચા હાલતા. આ અત્યારે જજ હતા, બરાબર. અને ઇન્ડિયન હિસ્ટ્રીમાં આ એક માત્ર એવો દાખલો છે કે અંગ્રેજોએ કોઈ ભારતીય માટે 4 બોગીની ટ્રેન અને પાટા સ્પેશિયલ નખાવ્યા હોય એક વ્યક્તિ માટે. આ એક શું કામ, એવું શું કામ કરવું પડ્યું હતું અંગ્રેજોને? તો કે આ ભક્તિવિનોદ ઠાકોર આપણી જેમ ગૃહસ્થ હતા, પત્ની હતી, બાળકો હતા, જોબ કરતા હતા, બધું બરાબર. અને ભગવાનના મહાન ભક્ત હતા, જગન્નાથજીના. વાનપ્રસ્થનો સમય આવે, ભક્તિવિનોદ ઠાકોરજી કહે છે કે ભાઈ હવે બસ બહુ થયું અને મારે હવે માયાપુર જવું છે, જ્યાં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા, અને મારે લીલા સ્થલીઓ બરાબર ઉજાગર કરવી છે, મારી ઘણી બધી સેવાઓ છે. ત્યાં જતા રહે છે. અંગ્રેજો પાછળ જાય છે કે ભાઈ જે કામ તમે
અડધા દીમાં 2-3 કલાકમાં કરતા તે કામ કરતા અમારે અઠવાડિયું 15 દિવસનો સમય લાગે છે. તમે પાછા આવો. અંગ્રેજોની આખી ટીમ પાછી જાય છે. ભક્તિનો ઠાકુર કહે છે કે નહીં, મારે તો સંપૂર્ણ જીવન હવે ભગવાનને સોંપી દેવું છે. તો કે નહીં, તમે આવો, તમારો સમય નહીં બગડે એના માટે અમે વ્યવસ્થા કરશું. ત્યારે અંગ્રેજો છે એ આજે પણ તમે માયાપુર જાઓ તો માયાપુર થી કોલકાતા સુધીનો ટ્રેક 4 બોગીની ટ્રેન, બરાબર, એમના માટે સ્પેશિયલ રિઝર્વ કરી તમે આવો. તો જતા, કામ કરીને આવતા અને આખો દિવસ ભક્તિ ભજન કરતા. ત્યારે એમના પુત્ર સ્વરૂપે જગન્નાથજીની કૃપાથી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ 7મા ગોસ્વામી તરીકે ઓળખવામાં આવે છે. સચ્ચિદાનંદ ભક્તિનો ઠાકોર મહા છે. ક્યારેક આપણે ચર્ચા કરીશું, તમે આગળ આવશો લેવલ 2માં, તો ગોસ્વામીઓ જે 6 ગોસ્વામી વૃંદાવનમાં છે, જેના કારણે આજે તમે વૃંદાવનના દર્શન કરી રહ્યા છીએ. 6 ગોસ્વામી, આમને 7મા ગોસ્વામી તરીકે ઓળખવામાં આવે છે. મહાન આચાર્ય થઈ ગયા ભારત ભૂમિ ઉપર. તો નિયત કર્તવ્ય કર્મની વાત તો થઈ, પણ લોકો એ સમજતા નથી કે ખરેખર કર્મ એટલે શું. પેલા કર્મની વ્યાખ્યા જાણવી પડે ને. કર્મ 4 પ્રકારના: વિકર્મ, બીજું કર્મ અથવા સકામ કર્મ, ત્રીજું નિષ્કામ કર્મ, ચોથું અકર્મ. મોટા ભાગે વિકર્મ તો આપણને બધાને ખબર છે. વિકર્મ એટલે શાસ્ત્રથી વિરુદ્ધ જઈને કરવામાં આવતું કર્મ, જેને પાપ કર્મ તરીકે ઓળખાય, જેનું ખરાબ ફળ આપણે ભોગવવું પડે. તમે બધા જાણીએ છીએ, બરાબર. બીજું કર્મ અથવા સકામ કર્મ, સારું કર્મ. મોટા ભાગે આ સકામ કર્મને આપણે એવું માની લઈએ કે બસ આ જ કરવાનું છે. સકામ કર્મ એટલે જેને આપણે પુણ્ય કર્મ તરીકે ઓળખીએ છીએ, બરાબર. ભૌતિક પ્લેટફોર્મ ઉપર જે સારું લાગે, પુણ્ય. બીજાને દાન આપવું, વૃદ્ધાશ્રમમાં દાન આપવું, માનવ સેવા કરવી, આપણે એમ લાગે કે આ સર્વોચ્ચ છે. એનાથી ઉપર આવે નિષ્કામ કર્મ, કે કોઈ પણ પ્રકારની કામના વગર જ્યારે કોઈ ક્રિયા કરવામાં હોય તો નિષ્કામ કર્મ, બરાબર. અને આ બધાથી ઉપર જે કર્મ આવે, જે ભગવદ્ ગીતામાં ભગવાન જે કહે છે, આ ત્રણેયની ભગવાન ના પાડે છે. આગળ પાપ અને પુણ્ય બંનેની ના પાડે છે. ત્યારે ભગવાન અકર્મ કરવાની વાત કરે છે. અકર્મ એટલે એ ભક્તિમય સેવા છે. તો તમને એમ થાય કે તો કામ ધંધો બિઝનેસ બધું છોડી દઈએ અને ખાલી ભક્તિ કરીએ? નહીં. અકર્મ એટલે તમે જે કર્મ કરો છો એને ભક્તિમય કેવી રીતના બનાવી શકાય. તમારું જોબ, તમારું બિઝનેસ. એક સિમ્પલ એક્ઝામ્પલ હમણાં હું તમને આપીશ, આની પછીનો જે શ્લોક આવે છે એમાં. તો આ જે કર્મ આપણે સમજવાની કોશિશ કરીએ તો આપને ખબર પડી જાય. મોટા ભાગના પ્રશ્ન હોય કે ભાઈ તો પછી સારા લોકો સાથે ખરાબ કેમ થાય? ભગવાન છે જ નહીં. ભગવાન હોય તો આવું થાય જ નહીં કોઈ દી. સારા લોકો, બરાબર, એની સાથે ખરાબ થાય છે, દુઃખી થાય છે. ખરાબ જે છે, બુટલેગરો છે, મજા કરે, ફોર્ચ્યુનરમાં ફરે છે, બરાબર. અને અમારે એક સારા બાઇક ના ફાફા છે. ભગવાન જેવું કઈ છે નહીં, ભગવદ્ ગીતા જેવું કઈ છે નહીં, કર્મનો કોઈ સિદ્ધાંત છે નહીં. પણ આપણે જે વિચારીએ ને આટલું વિચારીએ છીએ, સીમિત, આટલું, બરાબર. આપણે જે જોઈએ છીએ આટલું જ જોઈએ છીએ. જયારે કાલ છે એ શાશ્વત છે. આવતીકાલે આપણે ભણશું. સમય છે એ શાશ્વત છે. આત્માનો કોઈ જન્મ નથી ને કોઈ મૃત્યુ નથી. તો જરૂરી નથી કે અત્યારે જે રિઝલ્ટ તમે હું ભોગવી છે આ જ જન્મના હોય કે આ જ જન્મના કર્મના ફળ હોય. જરૂરી નથી કે સામે વાળો જે ભોગવે છે એ, બરાબર. એક સરસ એક્ઝામ્પલ છે બાંબુનું, ચાઇનીઝ બાંબુ. વાંસને જયારે ઉગાડવામાં આવે ને, બાંબુને, તો શરૂઆતમાં 4-6 મહિના સુધી એ ગ્રો જ ના થાય, બહાર જ ના નીકળે ચાઇનીઝ બાંબુ. પછી અચાનક જ વધવા માંડે અને 6 અઠવાડિયાની અંદર તો અધોધો મોટી હાઈટ ધારણ કરે. 50 ફીટ, 60 ફીટ, 100 ફીટ, 200 ફીટની હાઈટ ધારણ કરે, બરાબર. તો બરાબર, તો વિચાર કરો કે આ ત્યારે જે શરૂઆતનો 6 મહિનાનો સમય ગયો, બરાબર, ત્યારે કઈ હતું નહીં? હતું. પણ એના પાપ કર્મ કેવા હતા ત્યારે? તમે સમજો, એના કર્મ કેવા હતા? સંચિત હતા. આવી જ રીતના જયારે કોઈ પાપ ફળ હોય એ અંકુરણ થાય, બીજ સ્વરૂપમાં હોય, સંચિત હોય ને પ્રારબ્ધ હોય, 4 સ્ટેજમાં કર્મનું આપને ફળ મળે, બરાબર. કોઈ વ્યક્તિ ધારો કે બુટલેગર છે પણ ફોર્ચ્યુનરમાં ફરે છે, મજા કરે છે, એ રિઝલ્ટ એના સારા કર્મોનું છે, બરાબર. કોઈ વ્યક્તિ અત્યારે સારા કર્મ કરી રહ્યો છે પણ અત્યારે પોતે દુઃખી છે, રિઝલ્ટ એના ખરાબ કર્મોનું છે. ઘણા બધાને એમ થાય કે ખરાબ કર્મ કરીએ એને સારા કર્મથી ન્યુલિફાય કરી શકાય, મતલબ એ બેનો છેદ ઉડી જાય, બરાબર. મતલબ 5 લાખ રૂપિયાની ચોરી કરી આવીએ ક્યાંકથી અને એમાંથી 2 લાખ રૂપિયામાં ભગવાનને ભાગીદાર બનાવી દઈએ, એટલે 5 લાખ રૂપિયાની ચોરી કરી છે એમાં આપને ફળ ના લાગે. ઘણા બધા આવું કરતા હોય. શાસ્ત્રમાં આવો કોઈ સિદ્ધાંત ક્યાંય લખેલો જ નથી. હકીકતમાં ચિત્રગુપ્તના ચોપડે 2 ખાતા જુદા જુદા છે. એક બાજુ પાપ ને એક બાજુ પુણ્ય વાળું ખાતું. જે ફાઇલ અત્યારે ઓપન હોય એનું રિઝલ્ટ તમને અત્યારે મળતું હોય, બરાબર. એટલે આપણે જોયું છે ઘણા બધા લોકો છે ખૂબ સુખી હોય પણ રાતોરાત પાયમાલ થઈ જાય, રાતોરાત.
રોડ ઉપર આવી જાય, કારણ કે પુણ્ય વાળો ચોપડો પૂરો થઈ ગયો, એના ફળ નું બધા હિસાબ થઈ ગયો. અને ઘણા બધા લોકો ખૂબ દુઃખી હોય, ખૂબ દુઃખી હોય. હવે અચાનક જ લોટરી લાગે, કારણ કે પાપ કર્મનો ચોપડો પૂરો થયો, પુણ્ય કર્મનો ચોપડો ખોલ્યો. તો આ રીતના પાપી પ્રતિક્રિયાઓ. બરાબર. તો ખરેખર કઈ પ્રકારના કર્મ કરવા જોઈએ કે જેથી આપણે આ પાપ અને પુણ્યના ચક્કરમાંથી બહાર નીકળી જાય? ત્યારે ભગવાન 3.9 માં જે કર્મ કે છે એ કર્મ કરવું જોઈએ. એ કર્મ છે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. યજ્ઞ અર્થાર્થ કર્મ. યજ્ઞ એટલે શું? યજ્ઞ એટલે ભગવાનનું એક નામ છે, કૃષ્ણનું નામ છે. શ્રીમદ ભાગવતમની અંદર ભગવાનના 24 અવતારોનું વર્ણન, એમાં 7મો જે અવતાર છે, પ્રજાપતિ અને આકૃતિના પુત્ર તરીકે ભગવાન પ્રગટ થાય, એનું નામ યજ્ઞ છે. બરાબર. તો યજ્ઞ પ્રીત્યાર્થે, વિષ્ણુ પ્રીત્યાર્થે જયારે કર્મ કરવામાં આવે, આ કર્મ જે છે એના સિવાયના જેટલા પણ કર્મ છે એનું બંધન થાય છે. યજ્ઞ અર્થાત કર્મનો અન્યત્ર લોકો એમ કર્મ બંધન, બાકી બધા જ કર્મોનું બંધન થાય છે. તદ અર્થમ કર્મ કોંતય, તેથી હે કોંતય, હે કુંતી પુત્ર, એમની પ્રસન્નતા માટે કર્મ કર. તદ અર્થમ, કોની? યજ્ઞ. યજ્ઞ એટલે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી પણ થાય. યજ્ઞ એટલે શાસ્ત્રમાં જે આપણને આપ્યું છે ધર્મના સિદ્ધાંતો, એ સિદ્ધાંતોમાં રહીને કર્મ કરવામાં આવે એને પણ યજ્ઞ કહેવાય. યજ્ઞ એટલે સવારે મંગલા આરતીમાં જવું, એને પણ યજ્ઞ કહેવાય. યજ્ઞ એટલે આપણે જે જોબ કરીએ છીએ એને પણ યજ્ઞ કહેવાય. આગળ 10મા અધ્યાયમાં ભગવાન કહે છે કે કળિયુગની અંદર સર્વશ્રેષ્ઠ યજ્ઞ કયો છે? કયો યજ્ઞ છે કળિયુગનો સર્વશ્રેષ્ઠ યજ્ઞ? નામ જપ યજ્ઞ. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ રામ. શું કામ ભાઈ? તો કે 4 અલગ અલગ યુગ છે, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલી. 4 યુગના અલગ અલગ યુગ ધર્મ છે. સતયુગનો યુગ ધર્મ છે ધ્યાન. ઘણા બધા લોકો અત્યારે મેડિટેશન કરતા હોય, ધ્યાન કરતા હોય અને ભગવત પ્રાપ્તિ કરવા માટેની કોશિશ કરતા હોય, પણ એ આ યુગનો ધર્મ નથી. સતયુગની અંદર મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. એટલે કરદમ મુનિએ 10,000 વર્ષ તપશ્ચર્યા કરી હતી. ધ્રુવ મહારાજે 36,000 વર્ષનું રાજ્ય ભોગવ્યું હતું. બરાબર. કારણ કે ત્યારે વાતાવરણ, એજ્યુકેશન, શુદ્ધતા, નીતિ, બરાબર, બધા મૂલ્યો હતા જીવનની અંદર. પછી આગળ આવે ત્રેતાયુગ. ત્રેતાયુગનો યુગ ધર્મ હતો યજ્ઞ. એટલે એ સમયે અશ્વમેઘ યજ્ઞ, પુત્ર કામેષ્ટિ યજ્ઞ, ઘણા એવા બધા યજ્ઞ થયા જેનો અત્યારે નિષેધ છે. અત્યારે યજ્ઞ થતા જ નથી, અને કરવા હોય તો કોઈની કેપેસિટી પણ નથી. કારણ કે શાસ્ત્ર ખોલીને વાંચો તો તમને ખબર પડે કે એમાં કેટલી રિક્વાયરમેન્ટ છે બધા યજ્ઞ કરવા માટે. તો ત્રેતાયુગની અંદર યજ્ઞ ધર્મ હતો. દ્વાપર યુગની અંદર પરિચર્યા, ભગવાનની સેવા, વિગ્રહ સેવા, એ એનો યુગ ધર્મ હતો. અને કલયુગનો યુગ ધર્મ છે કલો તદ હરિ કીર્તના. કળિયુગની અંદર એક જ યુગ ધર્મ છે ભગવાનના પવિત્ર નામનો જપ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. જેટલા પણ આચાર્ય આવ્યા, એ રામાનુજાચાર્ય હોય, એ મધ્વાચાર્ય હોય, એ નિંબાર્ક આચાર્ય હોય, એ વિષ્ણુ સ્વામી હોય, એ શ્રીપાદ વલ્ભાચાર્ય હોય, બરાબર. જેટલા પણ અત્યાર સુધી આચાર્ય આવે, કે પછી એ મહાન સંત તુલસીદાસ ગોસ્વામીજી હોય, કે પછી મહાન ભક્ત નરસિંહ મહેતા હોય, બધા અલ્ટિમેટલી એક જ વસ્તુ આપ્યું, કલયુગ કેવલ નામ આધારા. જો તમે નામનો આશ્રય કળિયુગની અંદર લેતા નથી તો એના સિવાયના કોઈ પણ યજ્ઞ ખરેખર કળિયુગની અંદર નિષેધ છે, જે તમને ફળ આપી શકતા નથી. અને જો આ નામનો આશ્રય લઈને જયારે બીજા કર્મ કરવામાં આવે છે ત્યારે એ બધા કર્મ છે યજ્ઞ બને છે. સવારમાં ઉઠીને જયારે તમે નામ, એટલા માટે નામનો પ્રચાર કરવા માટે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ બનીને 500 વર્ષ પહેલા પ્રગટ થયા અને આ હરે કૃષ્ણ મહામંત્રનો પ્રચાર કર્યો. એટલા માટે બૃહદ નારદ પુરાણમાં પણ લખ્યું છે, હરેર નામ એવ કેવલમ. બીજો કોઈ રસ્તો નથી, હરિના નામ સિવાય બીજો કોઈ રસ્તો નથી. આગળ જેમ જેમ આવશો વેદોના રેફરન્સ પણ આપણે લઈશું, અલગ અલગ પુરાણના શાસ્ત્રના રેફરન્સ પણ લઈશું, બરાબર. તો આવી રીતના ભગવાન ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પેલા પ્રગટ થયા. આપણને સાચો કર્મયોગ શીખડાવવા માટે, સમજાવવા માટે સાથે એમના પાર્ષદો લઈને આવ્યા. આવતીકાલે આપણે જ્યારે આ સેશન પૂરું થાય તો 5 મિનિટથી 7 મિનિટનું એક માળાનું સેશન રાખવાના છે, જપ કરવાનું. તમારે બધા મારી સાથે જપ કરવાના છે, 7 મિનિટ લાગશે, બરાબર. કારણ કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ એના માટે જ પ્રગટ થયા.
આપણે બધાને નામ આપવા માટે. કેવી રીતના જપ કરશું આપણે આવતીકાલે જોશું. વિશ્વના બધા જ લોકો ભગવાનના પવિત્ર નામનો જપ કરી રહ્યા છે, બરાબર, શેરીઓમાં, ગલીઓમાં, ઘરે ઘરે, અને એનાથી પોતાનું જીવન પવિત્ર કરી રહ્યા છે. નામનો આધાર લઈ અને તમે સાચા કર્મયોગને શીખી શકો છો, બરાબર. આગળ ભગવાન કહે છે યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે પૂજ્યંતે તે તુઘમ પાપા પતંગ આત્મકારણ. બરાબર, ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનને ભોગ લગાડવાની વાત છે. યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે. યજ્ઞ શિષ્ટ, યજ્ઞ એટલે ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે, ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. એને જયારે ભોગ લગાડવામાં આવે છે, જયારે આપણે એ પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરવામાં આવે છે, તો સર્વ કિલ્બિષે મુચ્યંતે, મુક્ત થાય છે બધા પ્રકારના પાપ કર્મોમાંથી. પણ જો આપણે ભોગ નથી લગાડતા, આપણે આપણી પ્રસન્નતા માટે જ ખાલી બનાવીને ખાઈએ છીએ, ભુજ્યંતે તે ત્વગમ પાપા, આપણે માત્ર પાપ ખાઈએ છીએ. તમને એમ થઈ ગયું અમે તો વેજીટેરિયન છીએ ને પ્રભુજી, બરાબર, અમે ક્યાં નોનવેજ લઈએ છીએ, તો આમાં પાપની કોઈ સંભાવના ક્યાં છે? હું તમને એમ કહું કે આપણા પ્લેટમાં આવતી ઘઉંની એક રોટલી બનવા માટેની પ્રોસેસ શું? હમણાં આપણે વાત કરી હતી, ખેડૂત છે એ ખેતરની અંદર બરાબર હળ હકાલે છે, કેટલા બધા જીવો મરી જાય છે. પાણી છોડે છે ખેતરમાં, કેટલા બધા જીવો ડૂબીને મરી જાય છે, બરાબર. થોડુંક નાનું બરાબર પૌધા થાય છે, ત્યાં તો દવાઓ છાંટે છે, કેટલા બધા જીવો મરી જાય છે. એ ઘઉંને જુદા પાડવા માટે હલર થ્રેસરમાં રાખે, કેટલા બધા જીવો મરી જાય. ત્યાંથી યાર્ડમાં આવે અને ટ્રકની નીચે કેટલાય જીવો મરી જાય. યાર્ડમાં આવીને કરિયાણાવાળાની દુકાનમાં આવે, ઉંદેડા મારવાની દવા મૂકવામાં આવે, કેટલા બધા જીવો ત્યાં મરી જાય. ત્યારે તમારા ઘરે ઘઉં આવે અને પછી એ ઘઉંની રોટલી બનાવીને આપણે ખાઈએ ને આપણને એમ થાય કે ના ના, મેં તો બિલકુલ, અમે કોઈ પાપ કર્મ કરતા નથી. કળિયુગની અંદર બહુ જ ક્લિયરલી લખેલું છે કે જાણતા અજાણતા થયેલા દરેક પાપ કર્મનું ફળ ભોગવવું પડે. જે 14મો અધ્યાય આપણે આવશે ને, એમાં આપણે હજી વધારે વિસ્તારપૂર્વક સમજીશું આ જગતનું સંવિધાન, બંધારણ, કે શું કામ અજાણતા પણ પાપ ભોગવવું પડે. આમ તો ભૌતિક જગતમાં એવું જ છે. ધારો કે કોઈ 15 વર્ષનો છોકરો બાઇક લઈને નીકળી જાય, 4 રસ્તા ઉપર ટ્રાફિક પોલીસ એને પકડે કે ભાઈ લાવ લાયસન્સ લાવ. છોકરો કે ભાઈ હજી તો 15 વર્ષ ત્યાં લાયસન્સ નથી, તો ભાઈ તારા પપ્પાને બોલો ફાઇન ભરવો પડશે, પનિશમેન્ટ. તો છોકરો એમ કહેશે ભાઈ મને ખબર નહોતી, તો પોલીસ વાળા એમ કહેશે હા હા ભાઈ તને ખબર નહોતી તો એક કામ કર, તને જવા દે, વાંધો નહીં, બીજી વાર તું વાંચજે, કાયદાની બુક લઈ આવ અને વાંચ, રીડિંગ કર, બરાબર, પછી તું આવજે. આવું ચાલશે નહીં. સેમ વસ્તુ છે. તમને શું કામ ખબર નથી? તમે શું કામ ભગવદ ગીતા વાંચતા નથી? તમે શું કામ ભાગવતમ નથી વાંચતા? તમે શું કામ વેદ પુરાણ નથી વાંચતા? તમારે વાંચવું જોઈએ. મનુષ્ય જન્મ એના માટે છે. વાંચો, સમજો પાપ શું પુણ્ય શું, એ પ્રમાણે જીવન જીવવું જોઈએ. નથી ખબર એનો જવાબ નથી. એટલા માટે ભગવાન કહે છે આમાંથી બચવા માટેનો આ એક રસ્તો છે. અન્નાદ ભવતી ભૂતાની પર્જન્યાદ અન્ન સંભવ યજ્ઞાત ભવતી પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. બધું જ ભગવાન તરફથી આવે છે. ભગવાન કહે છે અન્નથી બધા જીવો જીવે છે. અન્ન વરસાદ દ્વારા આવે છે. વરસાદ યજ્ઞથી પ્રગટ થાય, અને યજ્ઞ છે નિયત કર્તવ્ય કર્મ કરવાથી થાય છે, બરાબર. તો નિયંત્રિત કર્મ જે આપ્યા છે એ વેદોમાં આપ્યા છે, અને વેદો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ માંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞમાં સદૈવ રહે. વેદો કોઈ નવરા કોઈ બેઠા તને લખી નાખ્યા છે એવું નથી. વેદો ભગવાન માંથી પ્રગટ થાય છે. હે પ્રિય અર્જુન, તેથી જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન કરવું જોઈએ. જો ના કરતા હોય તો એ નિરર્થક જીવન જીવી રહ્યા છે. ભગવાન દ્વારા વેદ પ્રાપ્ત થાય, વેદ દ્વારા આપણને બુદ્ધિ પ્રાપ્ત થાય, બુદ્ધિ દ્વારા કર્મ કરવાની આપણી જે પ્રોસેસ થાય, એના દ્વારા આપણે જે કંઈ પ્રાપ્ત કરીએ એનું બલિદાન આપણે આપવું જોઈએ. એ બલિદાન આપીએ ત્યારે દેવતાઓ પ્રસન્ન થાય. દેવતાઓ પ્રસન્ન થાય ત્યારે આપણને પ્રકૃતિ છે સોળે કળાએ ખીલે ને આપણે બધું આપે, અનાજ આપે, વરસાદ આપે, અને ત્યારે આપણે અન્ન ગ્રહણ કરી શકીએ. હવે એ અન્ન જો પાછું ભગવાનને ઓફર કરવામાં ન આવે તો આપણે એ ચેન તોડીએ છીએ. એટલે એને કહેવાય ચોર. ભગવાન અર્જુનને સમજાવે છે કે અર્જુન આ રીતના કર્મ કરવાનું છે મારી પ્રસન્નતા માટે, બરાબર. હું તને કહું છું એટલે યુદ્ધ કરવાનું છે. અને અર્જુન તને ના સમજાતો હોય તો તને એક્ઝામ્પલ આપું. જનક જેવા મહાન રાજા રામચંદ્રજીના સસરા એને આવીને પણ કર્મ કર્યું છે. નિયત કર્તવ્ય, પ્રિસ્ક્રાઇબ ડ્યુટી એને કરી હતી. જનક રાજાને શું જરૂર હતી? બરાબર, પોતે ભગવાનના મહાન ભક્ત સસરા, બરાબર, ભગવત ધામ કન્ફર્મ હતું. તેને કર્મ કરવાની જરૂર શું હતી? રાજ્ય સંચાલન કરવાની શું જરૂર? એને પણ કર્યું છે, તો તારે પણ કરવું જોઈએ. એટલે ભગવાન અર્જુનને સમજાવે છે યદ યદ આચરતી શ્રેષ્ઠા. શ્રેષ્ઠ લોકો જે આચરણ કરશે તત તત દેવેતરો જન. પાછળ બધા એવું જ કરશે. આજે તું ભાગી જઈશ ને યુદ્ધભૂમિ છોડીને, આગળ જતા કેટલાય લોકો આપણે ગઈકાલે વાત કરી હતી એમ ઘર છોડીને જતા રહેશે, એક્ઝામ છોડીને જતા રહેશે, પત્ની છોડીને જતા રહેશે, બાળકો છોડીને જતા રહેશે, બરાબર. તો એક સારું એક્ઝામ્પલ તારે સમાજની અંદર મૂકવું જોઈએ. તું ક્ષત્રિય છો,
તારે ક્ષત્રિયનું એક્ઝામ્પલ સમાજની અંદર પ્રસ્થાપિત કરવું જોઈએ, જેથી તને આગળ જતા ફોલો કરશે લોકો. બરાબર. હવે જો હજી તને ના સમજાતું હોય તો અર્જુન એ સમજી લે, નમે પાર્થાસી કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચન. હું સ્વયં ભગવાન છું, મારે આ ત્રણેય લોકની અંદર મારા માટે કોઈ નિયત કર્તવ્ય કર્મ નથી, છતાં પણ હું આ જગતમાં વારંવાર રામ, કૃષ્ણ, વરાહ, નરસિંહ અલગ અલગ સ્વરૂપ લઈને આવું છું, છતાં હું પણ આવું છું ત્યારે કર્મ કરું છું. બરાબર. પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, શાસ્ત્ર પ્રમાણે હું કર્મ કરું છું. મારે કોઈ અભાવ નથી, મારે કોઈ ફળની જરૂર નથી, મેળવવું નથી, છતાં હું કરું છું, તારે પણ કરવું જોઈએ. પણ કર્મ કેવી રીતના કરવાનું? યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. આ બધું સમજ્યા પછી ભગવાન ને અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભગવાન બધું બરાબર છે, હું સમજી ગયો, પણ તમે એ કહો કે આ બધું સમજ્યા પછી પણ ઘણી વખત એવું થાય કે પાપ કર્મ થાય, ખોટું કામ થાય. બરાબર. તો એ કોણ છે જે બળજબરીથી પાપ કર્મમાં આપણને પોરોવે છે? અર્જુન પ્રશ્ન પૂછે છે, બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે ને. આપણી સાથે આવું થાય છે ને, ઘણી વખત બધું જાણતા હોય, સમજતા હોય, તોય ક્યારેક એવું વાણી વર્તન થઈ જાય, ખરાબ કામ થઈ જાય, કોકની સાથે ઝઘડો થઈ જાય, પાછળથી અફસોસ થાય. તો આ કોણ કરાવે છે બધું જ્ઞાન હોવા છતાંય? ત્યારે ભગવાન અર્જુનને જવાબ આપે છે. શ્રી ભગવાન ઉવાચ કામ એસ ક્રોધ એસ રજો ગુણ સમુદ્ભવ. સૌથી મોટો દુશ્મન છે કામ. રજો ગુણમાંથી ઉત્પન્ન થયેલો કામ એ પછી ક્રોધનું રૂપ ધારણ કરે છે. આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે, એનું નામ છે કામ. કામ એટલે કામ વાસના, કામ એટલે ઈચ્છાઓ, એ જ આગળ જતા ક્રોધનું રૂપ ધારણ કરે. આપણે આગળ વાત કરી હતી ને બીજા અધ્યાયમાં, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંઘાત સંજાયતે કામા કામાત ક્રોધો વિજાયતે. બરાબર. એ જ વસ્તુ ભગવાન અર્જુનને સમજાવે છે. અર્જુન કે છે ભગવાન એ તો સમજી લીધું કે ચાલો કે પાપ કરાવે છે કામ, કારણ કે કર્મ તો કરવું જ છે, બધાએ પુણ્ય કર્મ કરવું છે, બધાએ સ્વર્ગમાં જવું છે, ભગવત ધામ જવું છે, પણ છતાં આ માથાકૂટ તો બધા સાથે થાય જ છે, જાતા નથી. શાસ્ત્રની દ્રષ્ટિએ જોઈ તો બરાબર બહુ જ અઘરું છે, સ્વર્ગમાં જવું પણ અઘરું છે, ભગવત ધામ તો પછીની વાત રહી. તો આવું થતું નથી, શું કામ? તો કે કામના કારણે. એટલે ભગવાન ખબર પડી ગઈ દુશ્મન મોટો કામ છે. બરાબર. બધામાં સરખો હોય? ભગવાન કે ના. જેવી રીતના અગ્નિ ધુમાડાથી ઢંકાઈ જાય ને, ફૂંક મારો, ધુમાડો દૂર થાય, અગ્નિ પ્રજ્વલિત થાય. તો કોઈનામાં કામની ઈચ્છાઓ ઓછી, તો એને તરત પ્રચાર કરો, ભગવદ્ ગીતા આપો, તરત ભગવત ભક્ત બની જાય. બરાબર. તરત નામ જપ કરે, ભગવાનને ભોગ લગાડે. બીજું તો કે દર્પણ ધૂળથી, અરીસો ધૂળથી ખડાયેલો હોય, સાફ કરવામાં મહેનત પડે. કોઈ વ્યક્તિમાં વધારે પડતો રજોગુણ તમોગુણ હોય તો એ જલ્દીથી ભગવત ભક્તિમાં આવે નહીં. બહુ બધા લેક્ચર એટેન્ડ કરે, બહુ બધા લેક્ચર એટેન્ડ કરે, પછી પણ એને માંડ નામમાં રુચિ થાય. બરાબર. આ જે ચેતના છે મનુષ્યની ચેતના છે. દર્પણ ધૂળથી એ પશુની ચેતના છે. અને ભ્રૂણ ગર્ભાશયથી, માતાના ગર્ભમાં બાળક હોય 9 મહિના પહેલા એ બહાર આવે નહીં. તો અમુક વ્યક્તિ એવા હોય કે એટલા બધા પાપ કર્મો કર્યા હોય, ગમે એટલો એને પ્રચાર કરો, ગમે એટલો સમજાવો, ભગવદ્ ગીતા, ભાગવતમ, રેફરન્સ વેદોમાંથી આપો, ઈ ભક્ત બને નહીં. કારણ કે એનો 9 મહિનાનો પીરિયડ પૂરો ના થાય ત્યાં સુધી એ એમાંથી બહાર નીકળી ના શકે. એ વૃક્ષવત ચેતના છે, વૃક્ષની ચેતના છે. તો આવી રીતના કામની માત્રા બધામાં જુદી જુદી હોય, એટલા માટે કોઈ વ્યક્તિ જલ્દી ભક્ત બને, બરાબર, સારો માણસ બની જાય, અને કોઈ વ્યક્તિ નથી બનતો. ઓકે. તો હવે આના ઉપર વિજય કેમ મેળવવાનો? જોઈ તો લીધું ભાઈ, બરાબર. તો આના ઉપર હવે વિજય મેળવવો હોય તો હવે એના લોકેશન કયો? ત્યારે આગળ ભગવાન કે છે કે આજ જે છે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય. આ શું કરે? કામ ઢાંકી દે છે એની ચેતનાને. અને આ કામ કોઈ દી સંતુષ્ટ થતો નથી. કામ એટલે ઈચ્છા, આમાં બધું જ આવી ગયું. આ કામ એટલે કામ વાસના, કામ એટલે બધી ઈચ્છાઓ આજ સુધી કોઈની પૂરી નથી થઈ. ઉપનિષદની અંદર કામને એક તળિયા વગરના જગ સાથે સરખાવવામાં આપ્યું. ત્યાં ઉપમા આપી છે કે તળિયા વગરના જગમાં આખો સમુદ્ર પણ પસાર થઈ જાય તો જગ ભરાય નહીં. બરાબર. બીજું ઉદાહરણ અમારા આચાર્ય પ્રભુપાદ આપે છે કે જેવી રીતના અગ્નિમાં તમે પેટ્રોલ નાખો તો અગ્નિ કોઈ દી એમને કે બસ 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 હવે બસ બહુ પેટ્રોલની જરૂર નથી, હું પ્રગટી ગઈ. અગ્નિ એવું કહે નહીં. જેટલું પેટ્રોલ નાખો, બરાબર, મોટા મોટા સિટી, શહેરો ને દેશ ને વિશ્વ આખું હળગી જાય જો નાખ્યા જ રાખો તો. એવી રીતના કામ ક્યારેય કોઈનો આજ સુધી સંતુષ્ટ થયો નથી. એટલે કોઈ એમ કહેતા હોય ને કે ના ના કામની ઈચ્છા પૂરી કરી લ્યો, એક દિવસ શાંત થઈ જશે, પછી મન લાગી જાય. આવી એક વ્યક્તિની ફિલોસોફી છે, બરાબર. તો એ ફિલોસોફી ખોટી છે, શાસ્ત્ર સંમત નથી. તો આ કામ આવેલો ક્યાં છે? વિજય તો મેળવવું જ છે. ક્યાં છે? ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, આના લોકેશન છે. 5 જ્ઞાનેન્દ્રિય, મન અને બુદ્ધિ આના લોકેશન છે. બરાબર. અને એ જ
જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. માટે ભરતવંશી શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં ઇન્દ્રિયોનું નિયમન કરો, શરૂઆતમાં નાનપણથી જ ઇન્દ્રિય ઉપર સંયમ રાખો, તો તમે આ પાપનો મહાન પ્રતીક જે કામ છે એને જીતી શકશો, અને તો જ તમે આગળ વધી શકશો સાક્ષાત્કાર તરફ. બરાબર, બાકી શક્યતાઓ કોઈ નથી જો ઇન્દ્રિય ઉપર સંયમ ના રહે. તો ભગવાન આ બધાને જીતવાના, મન, બરાબર, ઇન્દ્રિય, બુદ્ધિ, તો આમાં કોઈ ઉપર નીચે છે કે કોઈ એકને ટાર્ગેટ કરીએ તો નીચે બધા એમાં બધા કવર થઈ જાય? ત્યારે ભગવાન કહે છે કર્મેન્દ્રિય કરતા, કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી. જળ પદાર્થ એટલે શરીર, એનાથી કર્મેન્દ્રિયો વધારે ચડિયાતી છે. જે આંખ, નાક, કાન, કર્મેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, એના કરતા મન ઇન્દ્રિયોથી પણ ઉચ્ચતર છે. મન એનો રાજા છે બધી ઇન્દ્રિયોનો, ને બુદ્ધિ મનથી વધારે ઉચ્ચતર છે, અને આ બધાની ઉપર આત્મા છે. તો કોઈ આત્માને ધારો કે ડાયરેક્ટ ટાર્ગેટ કરે, આત્માનો ખોરાક છે ભગવત નામ, ભગવાનનું નામ, કારણ કે આત્મા છે જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. આત્મા હંમેશા ભગવાનનો દાસ છે. તો ત્યારે જયારે તમે આત્માને ભગવાનનું નામ આપો તો બાકીના નીચે ઓટોમેટિક બધા કવર થઈ જાય. એટલે આ ઉપનિષદની અંદર આપ્યું છે 5 ઘોડા એ 5 ઇન્દ્રિય, લગામ એટલે મન, બુદ્ધિ એટલે એનો સારથી આત્મા પાછળ બેઠો છે. અત્યારે આપણી હાલત કેવી છે? અત્યારે આપણી હાલત એવી છે કે આપણે આત્માને ઓળખતા જ નથી, એટલે અહીંથી કનેક્શન તૂટી ગયું છે. કનેક્શન તૂટી ગયું હોવાના કારણે બુદ્ધિ સ્વતંત્ર થઈ ગઈ છે, એટલે બુદ્ધિ ભૌતિક થઈ ગઈ છે. બુદ્ધિ ભૌતિક થઈ ગઈ હોવાના કારણે મનની બધી ઈચ્છાઓને બુદ્ધિ છે એ સપોર્ટ કરતી થઈ ગઈ છે, અને એટલા માટે મન ઇન્દ્રિયોમાં થતી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે બુદ્ધિને પ્રોત્સાહન આપી રહ્યું છે. સામાન્ય એક્ઝામ્પલ આપું, વારંવાર જે આપતો હું, રાત્રે 12 વાગે મંચુરિયન ખાવાની ઈચ્છા થાય જીભ નામની ઇન્દ્રિયને, રાત્રે 12 વાગે, બરાબર. મન વિચાર કરે હા લાસ્ટ ટાઈમ ખાધી હતી બહુ મજા આવી હતી, તો બુદ્ધિ શું કરે? હા હા કે બરાબર છે, બહુ મજા આવી હતી, હું વ્યવસ્થા કરું કઈ જગ્યાએ રાત્રે 12 વાગે મંચુરિયન મળે, હું લોકેશન આપું. આ બુદ્ધિનું કામ છે. આ બધી વ્યવસ્થા ગોઠવાય અને આપણે જઈએ. શું કામ આવું થયું? બુદ્ધિ ભૌતિક છે. પણ જો આત્માને એનો ખોરાક આપવામાં આવશે, બરાબર, નામ આપવામાં આવશે, બુદ્ધિને ભગવત નામ ભગવત ગીતામાં લગાડવામાં આવશે, તો બુદ્ધિ આધ્યાત્મિક બનશે. હવે જયારે ઇન્દ્રિય ઈચ્છા કરે છે, મન જયારે ઇન્દ્રિયને સપોર્ટ કરતું થાય છે, ત્યારે બુદ્ધિ ના પાડશે. ઓ ભાઈ ઓ, અડધી રાત્રે ના હોય, રાત્રે 12 વાગે ના હોય, બરાબર, કારણ કે આત્માનું બુદ્ધિ સાથે કોમ્યુનિકેટ થયું. એટલા માટે અત્યારે આ કનેક્શન તૂટી ગયું છે. આ કનેક્શન ફરીથી બેસાડવાનું, આત્માને ઓળખવું, એટલે ભગવદ્ ગીતાનો અલ્ટિમેટલી સાર છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.